श्रीरूपं शाग्रजातं सगण रघुनाथन्वितं तं सजीवं स्वाद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगणललिता श्रीविशाखान्विता च नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपाद ની જય, સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्व भक्तों। कृष्ण। તો ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 11 જેનું નામ છે વિરાટ સ્વરૂપ દર્શન, વિશ્વરૂપ દર્શન અથવા તો વિરાટ રૂપ। આમાં ભગવાન શ્રી કૃષ્ણનો આપણે વિશ્વરૂપ દર્શનનો આપણે અનુભવ કરશું અને અર્જુન જે પ્રમાણે ડિસ્ક્રાઇબ કરે છે, સંજય બી થોડું ઘણું વર્ણવે છે, એ બધાને આપણે અનુભવવાની કોશિશ કરશું અને આપણે અંદર આપણે ભગવાન શ્રી કૃષ્ણના હવે વિશ્વરૂપના આપણે દર્શન કરશું। ચાલો આપણે શરૂ કરીએ। હવે આ અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા નહીં પણ અર્જુનની એક વિનંતી અથવા તો એક નિવેદન દ્વારા શરૂ થાય છે। તો પ્રથમ શ્લોકમાં અર્જુન કહે છે કે અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે તે શ્રવણ કરીને એટલે કે સાંભળીને હવે મારો મોહ દૂર થયો છે। તો આપણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણે બહુ સરસ મજાનું ગુહ્ય જ્ઞાન આપણને આપ્યું, અર્જુન દ્વારા આપણને મળ્યું કે જે આપણે ચોથા અધ્યાય જ્ઞાન યોગમાં સાંભળ્યું, સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગમાં સાંભળ્યું, પછી આપણે નવમા અધ્યાયમાં રાજગુહ્ય યોગમાં આપણે સાંભળ્યું। આ ત્રણ અધ્યાયમાં અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા નહીં પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે કે હવે હું તને આ બધું જ્ઞાન આપીશ કે જે એકદમ સર્વોચ્ચ જ્ઞાન છે અને સરસ મજાનું જ્ઞાન છે, કારણ કે તું મારાથી દ્વેષ નથી કરતો, મારો મિત્ર છો, મારો સખા છે અને એટલા માટે તું એને સમજી શકીશ અને બધું ગ્રહણ કરી શકીશ। તો એ રીતે જયારે અર્જુને આ બધું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું એટલા માટે હવે આ અધ્યાયમાં કહે છે કે આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો એટલે કે આ બધું આધ્યાત્મિક જ્ઞાન હતું, એને ભૌતિક જ્ઞાન સાથે કોઈ લેવા દેવા નથી અને જ્યાં સુધી આપણે આધ્યાત્મિક જ્ઞાન ન મેળવીએ ત્યાં સુધી આપણું ભૌતિક જ્ઞાન પણ બધું વેડગું જાય છે, આપણે કોઈ કામમાં આપણને આવતું નથી। આધ્યાત્મિક જ્ઞાન આપણે મેળવવું જરૂરી છે અને એ જ આપણે કહી શકીએ કે ભાઈ સંપૂર્ણ જ્ઞાન છે, કારણ કે બાકી બધું જ્ઞાન તો શું છે, અપૂર્ણ છે, એટલા માટે હજી સુધી વિકસિત થયા રાખે છે। જ્યારે આધ્યાત્મિક જ્ઞાન છે પૂરેપૂરું સંપૂર્ણ રીતે વિકસિત છે અને અનાદિકાળથી એનું ઈ ચાલ્યું આવે છે। એટલે કે આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે તે સાંભળીને હવે મારો બધો મોહ દૂર થઈ ગયો છે। પછી બીજા શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે કે છે હે કમળનયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું છે અને આપના અક્ષય મહેમાનો પણ અનુભવ કર્યો છે। જેમ ગયા અધ્યાયમાં બી 12મા શ્લોકથી 18મા શ્લોક સુધી અર્જુન બધું એઝ ઇટ ઇઝ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવ્યું બધું એડમિટ કરે છે, સ્વીકારે છે અને સંપૂર્ણ રીતે એને માનવા રેડી છે અને સાચું રીતે સરસ રીતે માને છે। તો હવે એને થોડું ઘણું ઓર વર્ણવતા કે છે ઇન્ટ્રોડક્શન તરીકે આપણે ભૂમિકા બનાવવા માટે કે ભાઈ આપે જે મને આપણા બધા જીવોની ઉત્પત્તિ તથા લય એટલે કે બધાના વિનાશ માટે બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ આપ પોતાને મ્યુટ રાખજો। તો એવી રીતે અર્જુન કહે છે કે જે બધા જીવોની ઉત્પત્તિ અને વિનાશ માટે આપ જ
જરૂરી છો અને આપના થકી જ ઉદ્ભવ થાય છે અને આપના થકી જ બધાનો વિનાશ થાય છે, એ રીતે ભગવાન શ્રી અર્જુન એડમિટ કરે છે. અને સાથે સાથે અક્ષય મહિમાનો એટલે કે જેમાં આપણે વિભૂતિ વર્ણન જે આખો 10મો અધ્યાય હતો, જેમાં 20માંથી લઈને 38મા શ્લોક સુધી ભગવાન એનો જે ઐશ્વર્ય આપણને બતાવે છે, વર્ણવે છે કે કઈ કઈ જગ્યાએ હું કેવી રીતે મોજૂદ છું અને ક્યાં ક્યાં મારી હાજરી અનુભવી શકાય છે, એ બધું ભગવાન શ્રી કૃષ્ણનું ઐશ્વર્ય પણ અર્જુન કહે છે કે પણ આપણા અક્ષય મહિમાને પણ હું અનુભવી શકું છું. પછી 3જા શ્લોકમાં એ પ્રમાણે કહે છે, હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દૃશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. એટલે કે આ રીતે અર્જુન બધું એડમિટ કરી, સ્વીકાર કરી, પછી હવે પોતાની ઈચ્છા પ્રગટ કરે છે. પેલા અહીંયા પણ સરસ મજાનું સામેથી થોડું ઘણું કહે છે કે આ રીતે આપ છો, આ રીતે એનો મહિમા છે, અક્ષય મહિમા બધું સાંભળો બધું કરીને. અને પછી કહે છે કે હવે હું આપની આ દ્રશ્ય જગતમાં આપે જે બધું વર્ણવ્યું એ આપણે વર્ણવ્યું એ પ્રમાણે હું એને જોવાની ઈચ્છા રાખું છું. તો આના સંદર્ભમાં છે ને આપણે એક દાખલો લઈએ કે માની લો આપણે કોઈ જગ્યાએ શોપિંગ કરવા જઈએ, માની લો કોઈ સાડીની દુકાનમાં કોઈ લેડીઝ શોપિંગ કરવા જાય, તો હવે જેવું ગ્રાહક આપણે દુકાનમાં આવે એટલે દુકાનદાર એને વેલકમ કરે અને પછી કે ઓકે મારી પાસે આ છે, મારી પાસે મારી લો પટોળું છે, મારી પાસે સેલું છે, મારી પાસે ઘરચોળું છે, મારી પાસે બાંધણી છે, મારી પાસે સિલ્કની સાડી છે, મારી પાસે કોટનની સાડી છે, કલકત્તી સાડી છે, મારી પાસે આ સાડી છે, બધી ટાઈપનું બધું વર્ણવે. હવે જે કસ્ટમર ગયો હોય એટલે કે માની લો જે લેડીઝ ગઈ હોય એટલે એ શું કે ભાઈ ઠીક છે, તમારી પાસે આ બધું છે, બરાબર છે, મને એક કામ કરો, મને આ ટાઈપનું એક પર્ટિક્યુલરલી જેમ કે માની લો સેલું દેખાડો અથવા કોઈ સિલ્કની સાડી દેખાડો. એટલે પછી શું કરે દુકાનદાર એ પ્રમાણે દેખાડે. તો અહીંયા પણ જે અર્જુન હતો એટલે કે ભગવાન અર્જુન પેલા કહે છે કે ભાઈ ઠીક છે, તમે આ બધું જે મને દેખાડ્યું આપને સમક્ષ એ રીતે જોઈ રહ્યો છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને એ રીતે જોઈ રહ્યા છે. પણ આપણું જે આ વિશ્વરૂપનું જે આપણે બધી મને મહિમા સમજાવ્યો અને મહિમા જે મને મેં અનુભવ્યો એને હું એકચ્યુઅલમાં જોવા માંગુ છું. એટલે કે આ રીતે અર્જુન વિનંતી કરે છે અને એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણની વિનંતીને માન્ય રાખીને બધું દેખાડે બી છે. હવે અહીંયા પ્રશ્ન આપણને ઉભો થાય કે ભાઈ અર્જુને શું કામે ભગવાન શ્રી કૃષ્ણને એનો મહિમા જોવાનું અથવા તો એનું વિશ્વરૂપ દર્શન જોવાનું એટલે કે એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. શું કામે એવી ઈચ્છા પ્રગટ કરી અને ભગવાને બી શું કામે દેખાડ્યું એવું ટાઈપનું સ્વરૂપ. તો આમાં છે ને આપણે 2 થી 3 રીઝન સમજી લઈએ. સૌ પ્રથમ તો ભગવાન શ્રી કૃષ્ણ એમના મુખેથી જે બધું વર્ણવ્યું એ પ્રમાણે અર્જુને સાંભળ્યું. અર્જુને સાંભળી લીધા પછી એને બધું અનુભવ્યું, બધું એને એડમિટ કર્યું, બધું સાચું માન્યું, બધું એમાં સત્ય રીતે સંપૂર્ણ રીતે એને સ્વીકાર કર્યો અને પછી કહે છે કે ભાઈ મને આપનું આ વિશ્વરૂપ દર્શન દેખાડો. એટલે કે ભગવાન જ્યારે દેખાડે છે ત્યારે આપણી સામે ઇસ્ટાબ્લિશ થઈ જાય છે, સાબિતી થઈ જાય છે કે ભગવાનનું આવું વિશ્વરૂપ દર્શન હોઈ શકે અને છે અને જે અર્જુને જોયું. અને બીજું ચીજ શું છે કે ભાઈ જેમ અર્જુને જોયું અને એવી જ રીતે સામે સંજયે બી જોયું હતું, જે આપણે લાઈવ ટેલિકાસ્ટ ધૃતરાષ્ટ્રને સંભળાવી રહ્યો હતો એ પ્રમાણે. તો 2 જણાએ જોયું અને બંને જણા આ અધ્યાયમાં જોશો આપણે કે પોતે શું શું જોયું એ બધું સંક્ષિપ્તમાં વર્ણવેલી છે. એટલે કે એક ટાઈપની છે ને સાક્ષી થઈ ગઈ, વિટનેસ થઈ ગયો કે ભગવાન શ્રી કૃષ્ણે કીધું એ દેખાડ્યું બી અને અર્જુને સાંભળ્યું અને અર્જુને અને સંજયે બંને સાંભળીને પોતાના શબ્દો રીતે વર્ણવ્યું. એટલે કે બંને સાક્ષી રૂપે એ લોકોએ જે જોયું એ રીતે વર્ણવ્યું. હવે ત્રીજી એક ચીજ એ પણ છે કે આજની તારીખમાં શું છે આવા સો કોલ્ડ આપણે કહીએ ને કે ભગવાન બધા રાતોરાત જેમ કે પ્રગટી ગયા છે અથવા તો જેમ ઓલા મશરૂમનો છોડ ઉભો થાય ને એવી રીતે આમ ઉભા થઈ ગયા કે ભાઈ પોતાની જાતને ભગવાન ગણવા માંગે, પોતે કે હું આવી રીતે અવતરિત થયો છું, આવી રીતે પ્રગટ થયો છું કે કઈ થયું છે. તો અને પછી પોતપોતાની પ્રમાણે ભક્તિ ચલાવતા હોય છે ભગવાન શ્રી કૃષ્ણના નામની અને પોતાની ભક્તિ પ્રમાણે ચાલતી હોય છે. તો આપણે પણ શું છે આપણા બધા માટે એક દ્રષ્ટાંત રૂપે થઈ ગયું કે આવું કોઈ આપણને આવીને કહે કે ભાઈ હું આ ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર છું કે એવું કઈ છું, તો આપણે પણ છે ને અર્જુનની જેમ એને વિનંતી કરી શકીએ કે હા ભાઈ ઠીક છે, તમે છો બરાબર છે, મને પણ પ્લીઝ આપના સ્વરૂપના દર્શન કરાવી શકો છો. તો જ્યારે એ વિનંતીને આપણે કહીએ અને જો દેખાડે તો બરાબર છે, બાકી આ બધું ખોટું હોય છે. બાકી નહીં તો આજે બી આપણે જોઈએ છીએ ઘણા બધા એવા પિક્ચરો આવે છે, ઘણા બધા એવા મોટા મોટા સંસ્થાઓને બધું ચાલતું હોય છે અને બધી ભગવાનના નામે પ્રમાણે ભક્તિ ચાલતી હોય છે. આપણે તો આ રીતે આપણે 3 રીતે સમજી શક્યા કે ભાઈ અર્જુને જે વિનંતી કરી ભગવાન શ્રી કૃષ્ણ દેખાડ્યું, અર્જુને જોયું, સંજયે જોયું, બંને સંભળાયું અને એ રીતે આપણે સમજીએ. હવે ચોથા શ્લોકમાં કહે છે, હે પ્રભુ, હે યોગેશ્વર,
જો હું આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં, એટલે કે અહીંયા એકદમ સંપૂર્ણ રીતે સ્પેસિફાય કરી દે છે, ફિક્સ કરી દે છે. ત્યાં ખાલી કહે છે કે આપના એ સ્વરૂપના. હવે એ સ્વરૂપને અહીંયા સરસ રીતે કહે છે કે વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હો તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. એકદમ નમ્ર ભાવથી સરસ રીતે વિનયપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને આજીજી કરે છે, વિનંતી કરે છે. અને વિનંતી કર્યા પહેલા બી સરસ રીતે ભગવાનનું રૂપે સંક્ષિપ્તમાં વર્ણવે છે કે બધું સમજી શકું છું, જોઈ શકું છું, અનુભવી શકું છું બધું. તો મને પ્લીઝ આપ મહેરબાની કરીને મારા ઉપર કૃપા કરીને મને એ વિશ્વરૂપના દર્શન કરાવો. હવે ભગવાન શ્રી કૃષ્ણ જરા બી આપણે અચકાતા નથી અને તરત ને તરત ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકથી વિશ્વરૂપના દર્શન દેખાડવાનું શરૂ કરે છે. એટલે કે 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો. સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. એટલે ઘણા બધા અનેક બધા રૂપોને તું જો. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયાથી પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરી દીધું છે અને આસ્તે આસ્તે એ પ્રમાણે પોતાનું વિશ્વરૂપ દર્શન મેગ્નિફાય કરીને બધું દેખાડે છે. તો આપણે પણ હવે જેમ જેમ ભગવાન શ્રી કૃષ્ણ દેખાડે છે, અર્જુન જે બોલે છે જોઈને, સંજય જે જોઈને બોલે છે, આપણે પણ આપણી અંદરમાં એ વિશ્વરૂપ દર્શનને આપણે અનુભવવાની કોશિશ કરશું. કારણ કે આજની તારીખમાં આપણી પાસે કોઈ એવા દિવ્ય ચક્ષુ છે નહીં કે ભાઈ આપણે બી ભગવાન શ્રી કૃષ્ણ એવું વિશ્વરૂપ દર્શન જોઈ શકીએ. તો આપણે મનમાં ને મનમાં આપણે અનુભવવાની કોશિશ કરશું અને થઈ શકે તો આપણે અંદર બી ભગવાન શ્રી કૃષ્ણને આપણે અંદર આપણે અવતરિત કરશું, પ્રગટાવવાની કોશિશ કરશું અને એ બધાનું આપણે જો જોઈ શકીએ અંતર આપણી ચક્ષુથી તો બહુ સરસ આપણને થશે લાગશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ શરૂ કરે છે. પછી 7મા શ્લોકમાં બી કહે છે, હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. એટલે કે ભૂતકાળ બી જોઈ શકીશ, વર્તમાન બી જોઈ શકીશ અને ભવિષ્ય બી જોઈ શકીશ. કારણ કે આપણે સરસ રીતે જાણી ગયા છે કે ભગવાન શ્રી કૃષ્ણ ત્રિકાળ જ્ઞાની છે, જે આપણે આગલા અધ્યાયમાં 2-3 શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મુખેથી જ કહે છે. અહીં એક જ સ્થાનમાં સ્થાવર તથા જંગમ એમ બધું સંપૂર્ણપણે અવસ્થિત જોઈ શકીશ. એટલે કે સ્થાવર એટલે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ બધી ચીજ વસ્તુઓને તું અહીંયા એક જ જગ્યાએ મારા દેહમાં તું જોઈ શકીશ અને સાથે સાથે ભવિષ્યનું બી જોઈ શકીશ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ દેખાડવાનું શરૂ કરે છે. પણ જેમ દેખાડવાનું શરૂ કરે છે ત્યારે ભગવાનને હવે લાગે છે કે ભાઈ આ નોર્મલી આંખથી તો જોઈ શકશે નહીં. એટલે કે તરત પછી કહે છે, પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પણ અર્જુનને પછી દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે. કારણ કે અહીંયા સુધી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ દેખાડવાનું શરૂ કર્યું ને ત્યારે અર્જુન ખાલી આમ જોવે છે. ભગવાન તો બોલે જાય છે અને કહે છે કે મારા આ જો, વાં જો, ભવિષ્ય જો, બધું જો. પણ અર્જુન ખાલી આમ જોવે છે અને ખાલી આંખ ચોળવે છે. એને તો કઈ એવું દેખાતું નથી. એટલા માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ એને દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે. તો આપણે અહીંયા કહી શકીએ જેમ આપણે 3D મૂવી જોવા જઈએ ને તો 3D મૂવી જોવા જઈએ ત્યારે ટિકિટ કલેક્ટર આપણે ટિકિટ કાપી અને પછી આપણને ચશ્મા આપે અને જ્યારે ચશ્મા પહેરીએ ત્યારે જ આપણને એ મૂવીની 3D ઇફેક્ટ આપણને સમજાય અને પ્રમાણે દેખાય. જ્યાં સુધી ચશ્મા ન પહેરીએ ત્યાં સુધી એમને નોર્મલ મૂવી જ આપણને દેખાતું હોય. આ રીતે ભગવાન જ્યારે પછી હવે દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે ત્યાર પછી અર્જુનને ભગવાનનું 3D મેગ્નિફાઈડ રૂપ આપણને દેખાય છે અર્જુનને અને એ રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે બી વર્ણવે છે. હવે આપણે જોઈએ છીએ કે સામેવાન લાઈવ ટેલિકાસ્ટ ચાલી રહ્યું હતું. એટલે કે 9મા શ્લોકમાં પણ પછી હવે સંજય કહે છે, સંજય બોલ્યો, હે રાજા, આ પ્રમાણે કહીને, એટલે કે કોણે કહીને તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દેખાડવાનું શરૂ કરી અને દિવ્ય ચક્ષુ પ્રદાન કરી એ રીતે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એટલે કે બધી યોગ શક્તિના પરમેશ્વર, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાનું વિશ્વરૂપ દર્શન કરાવ્યું. એટલે કે અહીંયા આપણી પાસે એ પણ એક વિટનેસ થઈ ગયું કે અર્જુને પણ એ વિશ્વરૂપ દર્શન જોયું અને અર્જુન સંજય પણ હવે એને સરસ રીતે ડિસ્ક્રાઇબ કરશે કે એને બી શું બધું જોયું. પછી હવે સંજય બોલે છે, અર્જુને તે એટલે કે આ બધું હવે સંજય ડિસ્ક્રાઇબ કરે છે ધૃતરાષ્ટ્રને. જે સંજયે પોતે જોયું એ ધૃતરાષ્ટ્રને પ્રમાણે ડિસ્ક્રાઇબ કરે છે તો વર્ણવે છે. એટલે કે શું જોયું સંજયે અને અર્જુન દ્વારા કે અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ એટલે કે ઘણા બધા મુખો જોયા, ઘણા બધા મોઢા જોયા, અસંખ્ય નેત્રો. જેટલા મુખો હોય બધા મલ્ટીપ્લાય પર 2 કરીએ તો એટલા નેત્રો થઈ જાય, આંખો થઈ જાય તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું અને અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. બધા જેટલા દેવી દેવતા હોય બધાનું પોતપોતાનું એક શસ્ત્ર હોય છે અને પોતપોતાનું એક વાહન હોય છે.
તે દૈવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધિત દ્રવ્યનું વિલોપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. હવે અહીંયા પણ જો આપણે સંજય જે છે કેટલું સરસ આપણે ડિસ્ક્રાઇબ કરે છે. એ બધું જે જોવે છે એમાં પણ બધું ડિસ્ક્રાઇબ, એમાં આભૂષણોને ડિસ્ક્રાઇબ કરે છે, શસ્ત્રોને ડિસ્ક્રાઇબ કરે છે, બધા રૂપોને ડિસ્ક્રાઇબ કરે છે, અને બાકી બધું દૈવી માળાઓને બધાને બી ડિસ્ક્રાઇબ કરે છે. તો આ બધી તો શું છે, ભૌતિક ચીજો હતી, એ પ્રમાણે આપણે આંખેથી જોઈ શકીએ. પણ સાથે સાથે એને શું છે, એની બધી ઇન્દ્રિયો બી પ્રમાણે એમાં લગાડીને બધું જોવે છે. જેમ કે શું કે છે, સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું, એટલે કે એને સ્મેલ બી આવે છે. એ પ્રમાણે આપણે એક આગલા અધ્યાયમાં બી એક શ્લોકમાં જોઈ ગયા હતા. જેમ કે પહેલા અધ્યાયમાં સંજય કહે છે કે કૌરવોના શંખના દેવા થયા કે જે પાંડવોના હૃદયને વિદીર્ણ કરી ગયા. ત્યારે પણ આપણે સમજી ગયા હતા કે ભાઈ સંજય જે છે એની પાસે ખાલી દિવ્ય ચક્ષુ નહોતા, પણ એની બધી ઇન્દ્રિયો દ્વારા એ બધું બી મહેસૂસ કરી શકતો હતો, સાંભળી બી શકતો હતો, જોઈ બી શકતો હતો. એ પ્રમાણે બધું એ ધૃતરાષ્ટ્રને વર્ણવે છે. નહીં તો તેમાં ત્યારે બી આપણે એક એક્ઝામ્પલ લીધો હતો કે ફાસ્ટ બોલર બોલ નાખે અને બેટ્સમેનનું હૃદય કાપી જાય, એવી કોઈ કોમેન્ટ્રી હોતી નથી. પણ સંજય એ પણ સંભળાવે છે કે શંખનાદથી, પાંડવોના શંખનાદથી કૌરવોના હૃદય વિદીર્ણ થઈ ગયા, એટલે એના આર પાર કરીને એ અવાજ નીકળી ગયો. તો આટલી મોટી ફિલિંગ્સ પણ એ સમજી અનુભવી શકતો હતો. એવી જ રીતે અહીંયા પણ એને આપણે સેન્સ એપ્લાય કરે છે, આપણે નાકને બી, કે ભાઈ એટલે દૂર બેઠા બી એને એ બધું સ્મેલ બી આવે છે, એટલે કે સુગંધિત દ્રવ્યનું વિલેપન વાળું હતું. આ રીતે સરસ મજાનું રીતે સંજય ડિસ્ક્રાઇબ કરે છે ધૃતરાષ્ટ્રને. હજી આગળના એક શ્લોકમાં કે છે, ભગવાન શ્રી કૃષ્ણની કમ્પેરિઝન આપે છે કે આકાશમાં જે હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે, તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દેદીપ્યમાન તે સમાન થઈ શકે. એટલે કે જે અસીમ રૂપ જોઈ રહ્યો હતો, એ જેમ લખેલું અસીમ, આશ્ચર્યમય, તેજમય, અસીમ અને સર્વવ્યાપક, એટલે લિમિટલેસ બધી જગ્યાએ જોઈ રહ્યો હતો વિશ્વરૂપ દર્શનને. હવે એના માટે કમ્પેરિઝન કેવી આપણે છે, એટલે કે એટલું તેજમય, એટલું પ્રકાશ વાળું હતું, એટલું રોશની અથવા એટલું લાઇટ વાળું હતું, એટલું તેજથી હતું કે ભાઈ જ્યારે આકાશમાં જો એક સાથે 1000 સૂરજ ઉગે, તો એની સાથે જેટલો તેજ, પ્રકાશ, તાપ ને બધું ફેલાય, એટલો તેજ, પ્રકાશ, તાપ, અજવાળું ને બધું અત્યારે સંજય કમ્પેરિઝન કરે છે કે પણ કદાચ આ રૂપની સામે બરોબરી કરી શકે. એટલા માટે કે છે કે તેમનો પ્રકાશ, એટલે કે શું, જો હજારો સૂર્ય એક સાથે ઉગે તો તેમનો પ્રકાશ કદાચ પુરુષોત્તમના આ વિશ્વરૂપ દેદીપ્યમાનની સમાન હોઈ શકે. કદાચ એ પણ હિનોસ હોઈ શકે, હજારો સૂર્ય બી નો પ્રકાશ બી. હવે આના સંદર્ભમાં આપણે એક નાનકડું ઓલું બી કહી દઉં. આપણે કદાચ રોબર્ટ ઓપનહેમરનું નામ સાંભળ્યું હશે કે જેણે એટમ બોમ્બનો આવિષ્કાર કર્યો. તો હવે જ્યારે એણે એટમ બોમ્બનો આવિષ્કાર કર્યો, પછી એનો ઇન્ટરવ્યુ લેવામાં આવ્યો કે આપણે પ્રેરણા ક્યાંથી મેળવી આવો ભયાનક બોમ્બની આપણે આવિષ્કાર કરવાનો. ત્યારે એના ઇન્ટરવ્યુમાં આનો સંદર્ભ આપે છે કે મને ભગવદ્ ગીતામાંથી આ શ્લોક વાંચીને મને પ્રેરણા મળી કે ભાઈ આવી બી કોઈ શસ્ત્ર આપણે બનાવી શકીએ કે ભાઈ હજારો સૂરજ જેવો, એટલે કે એટલો મોટો પ્રકાશ, લાઇટ અથવા તો અવાજ કે એવું કઈ બી ક્રિએટ કરી શકે. એટલે કે આ શ્લોક વાંચીને એને પ્રેરણા મળી અને એને પછી એટમ બોમ્બનો આવિષ્કાર કર્યો. હવે ઈ એટમ બોમ્બ કેટલો મોટો વિનાશ નોતરી શકે, એના સંદર્ભમાં બી એ રોબર્ટ ઓપનહેમર આ જ અધ્યાયનો એક શ્લોકનો રેફરન્સ આવશે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહેશે ત્યારે. તો ત્યારે બી આપણે એ રીતે સમજી લેશું. એટલે કે આ રીતે સંજય સરસ મજાનું ભગવાનનું પણ વિશ્વરૂપ દર્શન જે પોતે જોઈ રહ્યો હતો એ ધૃતરાષ્ટ્રને વર્ણવે છે. હવે પછી હજી કે છે, તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. એટલે કે અહીંયા સંજય વર્ણવે છે કે અર્જુન શું જોઈ રહ્યો હતો. તો અર્જુને શું જોયું કે ભાઈ એક જ જગ્યાએ ભગવાનના સ્થાનમાં હજારો ભાગોમાં વિભક્ત, એટલે કે ડિવાઇડેડ થયેલા બ્રહ્માંડો જોયા. એટલે કે આપણે તો અત્યારે ખાલી એક બ્રહ્માંડને જાણીએ, આવા કેટલા બ્રહ્માંડ બી હશે એ પણ અર્જુને ત્યાં જોયા. અને સંજયે પણ કીધું કે અર્જુને આવી રીતે એક જ જગ્યાએ બધા અલગ અલગ બ્રહ્માંડો, બ્રહ્માંડોની અંદર બધા ગ્રહો, ગ્રહોની અંદર બધા સૂર્યમાળાઓ કે પછી ગેલેક્સી ને બધું જે હશે એ બધું અર્જુને ત્યાં જોયું અને એના દર્શન કર્યા અને આવિર્ભાવોનું દર્શન થયું. આ રીતે સંજય વર્ણવે છે બધું. હવે પછી આ બધું ડિસ્ક્રાઇબ કર્યા પછી શું છે, ત્યારે સંજય કહે છે કે ત્યારે મૂંઝાયેલા. કોણ મૂંઝાયેલું? તો કે અર્જુન. આશ્ચર્યચકિત થયેલો. કોણ આશ્ચર્યચકિત? તો કે અર્જુન થયેલા. તેમજ રોમાંચિત થયેલા અર્જુને
પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. હવે ડેફિનેટલી આવું પહેલી વાર જોઈ રહ્યા હોઈએ આપણે. આટલું મોટું વિશ્વરૂપ દર્શન જે લિમિટલેસ છે, બધી જગ્યાએથી કવર થયેલું છે અને બધી જગ્યાએ અર્જુનને ઈ જ દેખાય છે, બીજું કઈ દેખાતું નથી. ભવિષ્ય બી દેખાય છે, ભૂતકાળ બી દેખાય છે, બધું દેખાય છે. ત્યારે અર્જુન શું છે, આ ભગવાન શ્રી કૃષ્ણને નમન કરે છે અને મસ્તક ઝુકાવીને એને દંડવત પ્રણામ કરે છે. આ રીતે સંજય વર્ણવે છે. પછી હવે અર્જુન કે છે. હવે અર્જુન શું કે છે એ બી આપણે સાંભળીએ. અત્યાર સુધી આપણે સાંભળ્યું કે સંજયે શું જોયું, સંજયે શું સંભળાયું ધૃતરાષ્ટ્રને કે જે અર્જુને બધું જોયું હતું. હવે અર્જુન પોતાના મુખેથી બોલે છે, એટલે કે ડબલ વિટનેસ આપણી પાસે છે કે ભગવાન શ્રી કૃષ્ણનું આવું સરસ મજાનું વિશ્વરૂપ દર્શન હતું. હવે અર્જુન શું કે છે એ પણ આપણે જોઈએ. તો 15મા શ્લોકમાં અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, એટલે કે બધું નમસ્કાર કરીને, દંડવત પ્રણામ કરીને પોતે જે જોઈ રહ્યો હતો એ બધું વર્ણવે છે કે હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઉં છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. એટલે કે અહીંયા શું છે, અર્જુન બધા જીવોને જોવે છે, બધા સર્વ દેવોને જોવે છે. જેમ સર્વ દેવોને તથા વિવિધ જીવોને, એટલે 84 લાખના જે બધા વિવિધ જીવો છે એ બધાને જોવે છે. અને સાથે સાથે શું બ્રહ્માજીને બી જોવે છે, શિવજીને બી જોવે છે. અને પછી હજી શું કે છે, સર્વત્ર ઋષિઓ. સર્વત્ર ઋષિઓમાં બી જેમ આપણે ગયા અધ્યાયમાં જોઈ ગયા કે પેલા સપ્ત ઋષિ પ્લસ આપણે પેલા બ્રહ્માજીના 7 ઋષિ, એની પહેલાના પૂર્વ 4 આપણે જે બ્રહ્મચારી સનત સંકાદન જે પ્રમાણે હતા, બ્રહ્માજીના પુત્ર જે બ્રહ્મચારી રહ્યા હતા એ લોકો, એ બધાને અને બીજા બી અનેક બધા મહર્ષિઓને બધાને ત્યાં જોવે છે. અને દિવ્ય સર્પો એટલે કે વાસુકી અને શેષનાગ સર્પની પણ ત્યાં જોવે છે. પછી હજી કે છે, હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેકાનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું. જેમ ધૃતરાષ્ટ્રએ કીધું એ પ્રમાણે અર્જુન બી કે છે કે હું અનેકાનેક મુખ, અનેક નેત્રોને બધું જોઉં છું. એ પ્રમાણે તો અર્જુન બી કે છે કે અનેક હસ્ત, ઉદર, મુખ, ચક્ષુઓને જોઈ રહ્યો છું, જે સર્વત્ર વ્યાપક છે અને જે અંતવિહીન છે. આપમાં અંત દેખાય છે ને મધ્ય ને આદિ, એટલે કે ના તો એને શરૂઆત દેખાય છે, ના મધ્ય દેખાય છે, ના અંત દેખાય છે. આપણે કહે ને 10 દિશામાં એને ભગવાન શ્રી કૃષ્ણનું આ વિશ્વરૂપ દર્શન જ દેખાય છે. 10 દિશા કેવી રીતે, તો કે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમમાં બી દેખાય છે. પ્લસ પછી આપણે ઈશાન, નૈઋત્ય, વાવવ્ય અને અગ્નિ, એ પણ આપણે બીજી 4 દિશા, જેને નોર્થ ઇસ્ટ, સાઉથ ઇસ્ટ અને એ રીતે કહેવાય છે. અને એટલે 8 દિશા થઈ. અને પ્લસ આપણે ઉપર અને નીચે, આવી રીતે 10 દિશાથી આપણે કહી શકીએ કે અર્જુનને ભગવાનનું વિશ્વરૂપ દર્શન જ દેખાય છે. અને સાથે સાથે એ શું કે છે કે જેમાં નથી મધ્ય, નથી આદિ, નથી અંત. એટલે કે આપણે જે માની લો આજે કોઈ મ્યુઝિયમમાં જઈએ તો મ્યુઝિયમમાં બી શું હોય છે, આપણે ટિકિટ કરીને આપીને એન્ટર થઈએ, પછી ત્યાંથી શું આખા એરો કરીને આમ આખું શરૂ થઈ જાય. એટલે આપણે એરોને ફોલો કરતા જઈએ અને લાસ્ટમાં પછી આપણે ગોળ ગોળ આખું મ્યુઝિયમ ફરી લઈએ એરોના દર્શન પ્રમાણે. લાસ્ટમાં એક્ઝિટ ગેટમાંથી આપણે નીકળી જઈએ. તો અહીંયા તો અર્જુનને શું છે, એવા કોઈ એરો કે કઈ દેખાતું નથી. આમ જોવે તો આમ, આમ જોવે તો આમ ગમે તે બાજુ જોવે, બધી જગ્યાએ ભગવાનનું વિશ્વરૂપ દર્શન જ દેખાય છે. એને કઈ એવું નથી દેખાતું કે ચાલો અહીંયાથી શરૂ કરું તો વાં પૂરું થઈ જશે. એવા કોઈ ટાઈપના કોઈ એરો કે કઈ દેખાતું નથી. અને ભગવાનનું બધી જ જગ્યાએ જેનો મધ્ય બી નથી, અંત બી નથી અને આદિ બી નથી, એવી રીતે વિશ્વરૂપ દર્શન જ બધી જગ્યાએ 10 જગ્યાએ દેખાય, 10 દિશામાં દેખાય છે. પછી 17મા શ્લોકમાં કહે છે, આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે. ડેફિનેટલી સંજયે શું કીધું, 1000 સૂર્ય જેટલું પણ આપણે કદાચ એને કમ્પેર કરી શકીએ, કદાચ આ દેદીપ્યમાન પ્રકાશની સામે એ સમાનતા અથવા કેળવી શકે 1000 સૂર્યનો પ્રકાશ. તો એ જ રીતે અર્જુન બી અહીંયા કહે છે કે આપણા તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે, એટલે કે બહુ જ ડિફિકલ્ટ છે. એટલે કે તમે જો બંનેના શબ્દો વચ્ચે કેવી સિમિલારિટી છે, કેવું કોઇન્સિડન્સ છે. એવું નથી કે સંજયે કંઈ બીજું જોયું અને બીજું કીધું, અર્જુને કંઈક બીજું જોયું અને બીજું કીધું, એવું નથી. બંનેના શબ્દોમાં સરસ મજાની સિમિલારિટી અને કોઇન્સિડન્સ છે અથવા એકત્વ છે. આપણે ક્યાંય ડિફરન્સ કે એવું કોઈ છે નહીં. શબ્દો બધા અલગ અલગ હોઈ શકે, પણ જે બધાનો મિનિંગ જે છે, બધો મિનિંગ એક જ છે. આપણે એટલા માટે પછી હજી આગળ કહે છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. અહીંયા પણ અર્જુન સૂર્ય વડ તો વાપરે જ છે આપણે. આ રીતે અર્જુન બી એના પ્રમાણે એ તેજનું વર્ણન કરે છે. તેમ છતાં એટલે કે આ બધું જે છે જોઈ ન શકાય. હવે આના સંદર્ભમાં બી આપણે એક એક્ઝામ્પલ લઈએ. જેમ કે માની લો આપણે સૂરજ ઉગે અને આપણે કોઈ સૂર્ય નમસ્કાર કરીએ, તો આપણે જે લોકો સૂર્ય નમસ્કારની પ્રેક્ટિસ કરતા હોય ને,
એને લોકોને કદાચ સરસ મજાનો 30-35 સેકન્ડ સુધી કે 1 મિનિટ સુધી બી સૂર્ય સામે જોઈ શકે અને સરસ મજાના સૂર્ય ભગવાનના આપણે બધા નામોનો બી ઉચ્ચારણ કરી શકીએ. ઓમ મિત્રાય નમઃથી લઈને ઓમ સવિત્ર સૂર્યનારાયણ નમઃ સુધી છે ભગવાન શ્રી કૃષ્ણ સૂર્ય ભગવાનના જે બધા અલગ અલગ નામો છે એ પ્રમાણે અને સૂર્ય નમસ્કારના જે બધા સ્ટેપ્સ છે કમ્પ્લીટ કરી શકે. પણ જો કોઈ પહેલી વાર આવી રીતે સૂરજને જોતું હોય ને તે હાર્ડલી 2, 5, 10 સેકન્ડ ખાલી સૂરજની સામે આંખથી આંખ મિલાવીને શકે. પછી નહીં તો એની આંખ ચોડવા માંડે, આંખ બંધ થઈ જાય તો એને કઈ અંદર લાલ લાલ દેખાય કે એવું કંઈક દેખાય, એને આપણે દર્શન બી ન કરી શકે સૂરજ દાદાના. તો આ રીતે પણ ભગવાન અર્જુન પણ વર્ણવે છે. જો એક સૂરજને આપણે ન કરી શકીએ તો એ રીતે તો 1000 સૂર્યનો જેવો પ્રકાશ હતો એ અર્જુન કેવી રીતે જોઈ શકો. એટલે કે અર્જુન કહે છે કે બી પણ જોવું બહુ ડિફિકલ્ટ છે. અને પછી શું કહે છે, તેમ છતાં, એટલે કારણ કે એની પાસે દિવ્ય ચક્ષુ હતા એટલા માટે એ બધું નિહાળી શકતો હતો, બધું જોઈ શકતો હતો. તેમ છતાં અનેક મુકુટ, ગદાઓ અને ચક્રથી વિભૂષિત એવું આ તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું. એટલે કે અહીંયા હવે આપણને સામે એ પણ આપણે ઇસ્ટાબ્લિશ થઈ જાય છે કે સંજય પાસે જેમ દિવ્ય ચક્ષુ હતા એવી જ રીતે જેમ ભગવાન શ્રી કૃષ્ણે આગલા શ્લોકમાં કીધું, 7મા શ્લોકમાં, કે હવે હું તને દિવ્ય ચક્ષુ પ્રદાન કરું છું જેથી કરીને તું જોઈ શકીશ. એટલે કે અહીંયા હવે અર્જુન બી કહે છે કે હું એ તેજસ્વી સ્વરૂપને જોઈ શકું છું કારણ કે એની પાસે પણ દિવ્ય ચક્ષુ છે. એટલે કે બધું આપણે કહીએ ને કે પુરાવા સાથે આપણી પાસે બધા છે, સાબિતી સાથે બધું આપણી પાસે સામે આવે છે. આ રીતે અર્જુન વર્ણવે છે. હજુ આગળ વર્ણવતા કહે છે 18મા શ્લોકમાં, હું કોશિશ કરું છું કે આપને એવી ટાઈપની ફિલિંગ્સ આવે કે જેથી કરીને આપ બી એ ટાઈપનું દર્શન પોતાના અંદરમાં અનુભવી શકો અથવા જોઈ શકો. બાકી આ વિશ્વરૂપ દર્શનને ડિસ્ક્રાઇબ કરવું તો બહુ જ ડિફિકલ્ટ છે. આપણે આઈ એમ ટ્રાઇંગ માય બેસ્ટ કે આપણે તો થોડો ઘણો એવો અનુભવ થઈ શકે અને આપે એવું મહેસૂસ કરી શકો. 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન કહે છે, આપ જ પરમ આદ્ય જ્ઞેય છો, આપ જ સમગ્ર બ્રહ્માંડના આધાર અને આશ્રય છો, આપ જ અવ્યય તથા પૂર્ણ પુરુષ છો, આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ જ મારો મત છે. આ પણ અર્જુન સરસ રીતે પ્રમાણે ડિસ્ક્રાઇબ કરે છે. ભગવાનની જે સુપ્રીમેસી, અલ્ટિમેટ સુપ્રીમ પાવર જે છે એ સરસ રીતે એકદમ વર્ણવે છે. અહીંયા આપ આદિ, મધ્ય તથા અંતથી રહિત છો, એટલે કે એનાથી પણ ઉપર છો. આપનો યશ અનંત છે, આપની અસંખ્ય ભુજાઓ છે અને સૂર્ય તથા ચંદ્રમાં આપની આંખો છે. હવે આમ કેમ અર્જુને કીધું કે સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે? એટલે કે ભગવાનની શું બંને આંખ અલગ અલગ હતી, અલગ અલગ ટાઈપની હતી? એવી રીતે નહીં. આપણે અર્જુન અહીંયા સરસ રીતે વર્ણવે છે કે સૂર્ય તથા ચંદ્રમાં આપની આંખો છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની આપણે સૂર્ય જેવો તાપ, પ્રકાશ અને આપણે અજવાળું બી આપે છે. અને એવી જ રીતે ચંદ્રની જેમ શીતળતા, છાયો અને આ ઠંડક અને રાત્રિ બી આપે છે. એટલે કે દિવસ રાત્રિ બી બધું ભગવાન શ્રી કૃષ્ણના દ્વારા થકી થાય છે. તડકો અને છાયો બી એના રૂપી થાય છે અને પ્રકાશ અને અંધારો બી એના થકી જ થાય છે. આ રીતે અર્જુનનો કહેવાનો મતલબ છે કે ભાઈ આપની બંને આંખો સૂર્ય અને ચંદ્રના પ્રતીક સમાન છે. હું આપણા મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતું તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યું છું. એટલે એ ટાઈમમાં શું છે, ભગવાનનું મુખમાંથી અગ્નિ નીકળતી હોય એવી ટાઈપનું અર્જુન વર્ણવે છે. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હવે આ ચીજ બહુ સરસ રીતે અર્જુન વર્ણવે છે. આપ કેવળ એક છો, પણ શું કે છે, આપ આકાશ તથા સર્વલોક એટલે કે 14 લોકને કવર કરી લે છે. એટલે કે આપણે નીચે પાતાળના 7 લોક, આ મૃત્યુલોક થઈને ઉપરના જે બી બધા 6 લોક છે, એટલે કે સર્વલોક બધા લોકમાં, એટલે કે એટલી મોટી હાઈટને ઇમેજિન કરી રહ્યો છે અર્જુન કે ભાઈ આપ એક જ છો. પણ એ શું છે, અંડરગ્રાઉન્ડ એટલે કે બધા પાતાળથી બી લઈને ઉપર આપણે આકાશ નહીં પણ આકાશથી બી ઉપર જે બધા લોકો છે ત્યાં સુધી આપણે અર્જુન જોઈ રહ્યો છે. એટલી મોટી હાઈટ વાળા ભગવાન શ્રી કૃષ્ણને એટલા માટે કહે છે કે આપ જ એક છો. હવે આના સંદર્ભમાં બી આપણે એક દાખલો લઈએ. માની લો આપણે આ દુનિયાનું અત્યારે સૌથી મોટું બિલ્ડિંગ કદાચ બુર્જ ખલીફા કહેવાય છે, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન. માની લો બુર્જ ખલીફાના આપણે તળિયા ઉપર ઉભા હોઈએ અને જો આપણે એના ઉપર ટોચને આમ જોવા જઈએ ને તો બી છે ને આપણે આખી ડોક વળી જાય ને તોય છે ને કદાચ આપણું છે ને ભાગીએ ને આપણે ટોપના પોઈન્ટ સુધી પહોંચી શકીએ. આપણે અહીંયાથી ઉભા તો જોઈ જ ન શકીએ એવી રીતે ટોપને એટલું, કારણ કે થોડું બહુ ડિફિકલ્ટ છે. કદાચ કોઈને સ્પોન્ડોલાઇટિસ દેખાય હોય તો કદાચ એ પણ ઓર પ્રોબ્લેમ થાય એને. તો અહીંયા પણ શું છે, અર્જુન કહે છે કે ભાઈ આપ કેવળ એક છો. એટલે કે એ નીચેથી હાઈટથી લઈને ઉપરની હાઈટ સુધી અર્જુન એ પ્રમાણે દિવ્ય ચક્ષુ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને એક જ ઓલામાં જોઈ રહ્યો હતો. એ રીતે વર્ણવે છે.
સમગ્ર અવકાશમાં વ્યાપેલા છે. હે મહાત્મા, આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોક ભયભીત થાય છે. એ પણ કહે છે કે બધા લોકોમાં જે દેવી દેવતાઓના લોક છે પ્લસ પાતાળ લોક છે, બધા લોકો ભયભીત થાય છે. હવે એ લોકો બી ભયભીત થઈને શું કરે છે એ પણ કહે છે. દેવોના સમસ્ત સમૂહ આપના શરણે આવી રહ્યા છે. જેટલા દેવી દેવતાના લોક છે અને જે બધા ઉચ્ચતર લોક છે બધા આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓ મારા કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ અને સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહી વૈદિક મંત્રોના જ્ઞાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. એટલે કે જયારે આપણે ઘણી વાર શું છે, કેમ કે આપણે એક્ઝામ્પલ માની લે આપણે યાત્રા કે નીકળી હોય ત્યારે જે બધા ભક્તો હોય અને બધા જે મંડળી હોય બધા સરસ મજાનું કેવું ગીત ગાન ને બધું કરીને આપણે થોડોક અવાજ કરીને નાદ કરીને જેમ કલ્યાણ થાવો કે કલ્યાણ થાવો કાંઈ બી એવું બોલતા હોય એ રીતે ભગવાનનું સરસ મજાની યાત્રા કે એવું કંઈક ચાલતું હોય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનું જયારે ત્યારે વિશ્વરૂપ દર્શન થયા છે ત્યારે દેવી દેવતાઓની બધા લોકો આવી રીતે ભગવાનમાં જોઈન થાય છે અને એવી રીતે એ લોકો બી વર્ણવે છે. એ પણ અર્જુન જોઈ રહ્યો હતો ત્યારે કે દેવી દેવતાઓ બી એ લોકોને પણ દેખાય છે. દેટ મીન્સ અહીંયાથી આપણે એડિશનલ આપણે એ પણ લર્નિંગ લઈ શકીએ કે ત્યારે દેવી દેવતાઓને બી આ ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપના દર્શન થયા હતા. પછી હજી 23મા શ્લોકમાં કહે છે, હે માવાઓ, આપના અનેક ઉદર, મુખ, નેત્ર, બાહો, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતોવાળા વિરાટ રૂપને જોઈને અહીંયા પણ જોઈને વર્ડ વાપરે છે. દેવતાગણ સહિત એટલે કે દેવી દેવતાઓ પણ જોયેલું છે વિરાટ સ્વરૂપ વિશ્વરૂપ દર્શન. ગણ સહિત બધા લોકો અત્યંત વ્યથિત થાય છે અને તે જ પ્રમાણે પણ હું વ્યથિત થઈ રહ્યો છું. એટલે હવે અહીંયાથી થોડોક વ્યથિત થાય છે અને થોડોક આપણે સ્ટ્રેસ, ટેન્શન અથવા ડિપ્રેશનમાં આવે છે કે ભાઈ આ બધું હું શું જોઈ રહ્યો છું. જો દેવી દેવતાઓ બી થોડા ઘણા ગભરાઈ જાય, થોડા ઘણા એ લોકો બી વ્યથિત થાય તો હું શું છું અત્યારે અહીંયા. પછી કે છે 24મા શ્લોકમાં, હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત એટલે કે જ્યોતિર્મય રંગ એટલે અલગ અલગ ટાઈપના બધા રંગો નહીં બધું. આપને આકાશનો સ્પર્શ કરતા મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલ જોતા ભયથી મારું મન વિચલિત છે. ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાળવી શકું છું. એટલે કે તમે જોજો આપણે આવું જયારે મોટું ક્યારેક આપણે રૂપ જોઈએ ને, જેમાં ત્યારે વિશ્વરૂપ દર્શન તો પહેલી વાર અર્જુન જોઈ રહ્યો હતો અને એમાં પણ આટલું બધું થોડું ઘણું એમાં ડર બી એને લાગે છે, થોડું ભયાનક ચીજો બી લાગે છે, થોડી ઘણી બધી એને ગમતી ચીજો બી લાગે છે. એ બધું એક જ જગ્યાએ બધું જોઈને આમ આપણે વિસ્મયજનક ન થઈ જાય, આપણે બહુ સરપ્રાઇઝિંગ એવું લાગે. એટલે કે એ રીતે અર્જુન પણ એની સ્થિતિ છે ને અહીંયા ડિસ્ક્રાઇબ કરે છે. અર્જુનની આવી સ્થિતિ બીજી વાર થઈ હતી આવી રીતે. પહેલી વાર જયારે પહેલા અધ્યાયમાં થઈ હતી ત્યારે, કારણ કે ત્યારે મોહગ્રસ્ત થઈ ગયો હતો, પણ અત્યારે મોહગ્રસ્ત નથી, પણ અત્યારે પણ એ થોડુંક પોતાનું સંતુલન જાળવી નથી શકતો, કારણ કે ભગવાનનું આટલું મોટું વિશ્વરૂપ દર્શન ને બધું જોઈ રહ્યો હતો, જે એ પણ પોતાની લાઈફમાં જિંદગીમાં પહેલી વાર જોઈ રહ્યો હતો. એટલા માટે અહીંયા આવી રીતે ડિસ્ક્રાઇબ કરે છે કે હું મારું ધૈર્ય ધારણ નથી કરી શકતો અને મારું સંતુલન પણ જાળવી શકતો નથી. અને સાથે સાથે એ પણ કહે છે કે દેવી દેવતાઓ પણ વ્યથિત થઈ રહ્યા છે. હવે આના સંદર્ભમાં બી આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો આપણે કોઈક એવી ઘટના થઈ હોય, કોઈ દુર્ઘટના થઈ હોય કે ભાઈ માની લો બહુ મોટો ભૂકંપ આવ્યો છે અને ભૂકંપ આવ્યા પછી બહુ મોટી જાનહાનિ થઈ છે, મકાનો પડી ગયા છે અને બધું થયા છે, અથવા તો કોઈ માની લો બહુ મોટી આગ લાગી છે અને આખું મકાન ને બધું પડી ગયું છે અને એ ઘટના સ્વરૂપ આપણે જઈએ, કદાચ કોઈ એવું બી જોયું હોય કે માની લો કોઈ પ્લેન ક્રેશ થઈ ગયું અને પ્લેન નીચે પડ્યું અને એમની સાથે બધી આપણે ઓલા પડ્યા હોય તો એવી રીતે કોઈ એ દ્રશ્ય જોયેલું હોય છે, મેં સાંભળ્યું છે એ પ્રમાણે. તો આવી જયારે બહુ મોટી મોટી દુર્ઘટના થાય અને દુર્ઘટના માટે આપણે ક્યુરિયોસિટીથી આપણે ત્યાં જઈએ તો સહી, અને ત્યાં જઈને શું છે આપણને એટલું બધું ઓલું ચિત્ર દેખાય ને બધું કે આપણે બહુ વધારે વાર ત્યાં ઊભા ન રહી શકીએ. થોડીક વાર ક્યુરિયોસિટી ખાતર આપણે જોઈ લીધું, પણ બધી જગ્યાએ જેમ તેમ બધી જાનહાનિઓ પડેલી હોય, લાશોના શવો પડ્યા હોય, બધા કોઈ રોતા હોય, કોઈક આમ હોય, કોકનું ઓલું હોય, તો આપણે બહુ જોઈ ન શકીએ. કોઈ પણ જગ્યાએ નાનકડો રોડ એક્સિડન્ટ થતું હોય છે ને તો પણ આપણે તરત ને તરત આમ થોડીક વાર 1-2 સેકન્ડ જોઈએ, પણ લોહી બોહી બધું નીકળતું હોય, આપણે કેવા ઓલા વ્યથિત થઈ જઈએ, ચાલ હવે અહીંયાથી નીકળ, જલ્દી નીકળ, મારાથી વધારે જોવાતું નથી. તો આ રીતે શું છે અર્જુન પણ ડિસ્ક્રાઇબ કરે છે અહીંયા કે હવે હું મારું સંતુલન જાળવી શકતું નથી. અને આના સંદર્ભમાં કોઈક આપણે નેચરલ પ્રોસેસને બી આપણે જોઈ શકીએ. ઘણી વાર આપણે શું છે બહુ ઇન્ટરેસ્ટ છે, ત્યારે અર્જુનને શું એ જોવાની બહુ ક્યુરિયોસિટી થઈ છે સ્ટાર્ટિંગમાં, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મને આપનું વિશ્વરૂપ દર્શન દેખાડવાની કૃપા કરો. એટલે કે ઘણી વાર શું આપણે જેમ કે માની લે આવો એક્ઝામ્પલ લઈએ કે લાઈવ વોલ્કેનો હોય, ઇન્ડોનેશિયામાં ઘણી જગ્યાએ લાઈવ વોલ્કેનો આપણને જોવા મળે છે. ઇવન આપણે કેનેડાનો નાયગ્રા ફોલનો બી એક્ઝામ્પલ લઈ શકીએ. તો આ બધા આપણે બહુ ઇન્ટરેસ્ટ છે આમ, હા મને હું આ જોવા જઈશ, ઓલું જોવા જઈશ, પણ ત્યાં જઈને પછી આપણે જોઈએ ને
તો બહુ વધારે વાર છે ને એ બી આપણે જોઈ ન શકીએ. એટલો જોશથી ધોધ આવતો હોય, એટલો અવાજ આવતો હોય, આમ ઓલા એના ધુવાડા ને ઉગડતા હોય, એટલે ઠંડીના ઓલા હિસાબે ધુવાડા થતા હોય, અને આટલો ફોર્સ ને બધું હોય ને, આપણે થોડીક વાર તો જોઈ શકીએ, પછી આપણને લાગે ના ચાલ હવે નીકળી જઈએ, હવે અહીંયાથી નથી જોવાતું વધારે. આપણે ઈ ચીજને બી છે ને આપણે જોઈ નથી શકતા. આપણે ઇન્ટરેસ્ટ અને ગયા હોય તો બરાબર છે, તો પણ આપણો 2-4 સેકન્ડ 2-5 મિનિટ પછી આપણો એ પણ ઇન્ટરેસ્ટ થઈ જાય કે ચાલ જોઈ લીધું, બધું થઈ ગયું, ચાલ હવે બહાર નીકળ, હવે નથી થતું બધું. આ રીતે પણ અહીંયા અર્જુનની આવી સ્થિતિ થાય છે. પછી કે છે કે હવે એ ભવિષ્ય જોવે છે. અત્યાર સુધી એને શું જોયું કે સરસ મજાનું ભગવાન શ્રી કૃષ્ણના જે અલગ અલગ મુખો, નેત્રો, આ તે સર્પો ને બધું ડિસ્ક્રાઇબ કરે છે. અગ્નિ નીકળે છે એ જોવે છે, સૂર્યચંદ્ર એ બધું જોવે છે, અને પ્લસ આભૂષણો જોવે છે, એ બધું બી ડિસ્ક્રાઇબ કર્યું. હવે એ શું છે, ભવિષ્ય જોવે છે અર્જુન. કારણ કે ભગવાને શું કીધું હતું કે ભાઈ તારે જે જોવું હોય તો એક જ સ્થાને જો, જેમાં તને ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય બી બધું દેખાશે. તો હવે ભવિષ્યમાં શું જોવે છે, તો કે ભાઈ ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાક મસ્તકો તો હું આપના દાંતોથી વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. એટલે કે અર્જુન શું જોવે છે, અહીંયા 3 યોદ્ધાને એટલા માટે નામ મેન્શન કરે છે, દ્રોણ, ભીષ્મ અને કર્ણ, કે આ 3 યોદ્ધા એવા હતા કે જેની સામે લડવું બહુ મુશ્કેલ હતું અર્જુને બી. કારણ કે આ બધા બી 3 આપણે કહી શકીએ કે અર્જુનની બરોબરીના હતા. અને ક્યારેક ક્યારેક જો બંનેને એક સાથે આપણે કરી દઈએ તો ક્યારેક આનું પલ્લું ભારી લાગે, તો ક્યારેક આનું પલ્લું ભારી લાગે, એવી પણ પરિસ્થિતિ સર્જાઈ શકે એમ છે. તો એટલા માટે આને અર્જુન કહે છે કે ભાઈ આ 3 મોટા યોદ્ધાઓના બી નામ લે છે, અને બાકી બધા બી કહે છે કે ધૃતરાષ્ટ્રના બી બધા પુત્રો, એટલે કે એના 100 પુત્ર માર્યા ગયા છે એ પ્રમાણે. અને પ્લસ એના તરફના બી મોટા મોટા જે રાજાઓ ને બધા જે હતા, જે લોકોની આપણે પાંડવ સેનામાં હતા, એ લોકોના બી ઘણા બધા એવા વધ થયા છે, એ પણ અર્જુન જોઈ રહ્યો છે. અને સાથે સાથે ભીષ્મ, દ્રોણ અને કર્ણ એ બધા ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે, અને બધાના વધ થઈ ગયા છે એ પ્રમાણે. અને હજી ઓર વર્ણવે છે કે તેમના કેટલાક મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઉં છું. હવે જેમ ડેફિનેટલી યુદ્ધ ચાલતું હતું, બધા બાણ વાગ્યા હોય, કોઈનો હાથ કપાણો હોય, કોઈનું મસ્તક કપાણું હોય, કોઈકને કઈ બીજી જગ્યાએ લાગ્યું હોય, અને બધાના શસ્ત્રો આ તે બધા લાગવાથી બધાના શરીરો બધા ગમે ત્યાંથી ઘાયલ થયા હોય, અને ગમે તે રીતે બધા જીવો ચાલ્યા હોય, અને ઘોડા હાથી એના ઉપરથી નીકળ્યા હોય, અને બધા કેવા ચૂર્ણ ને એવા બધા અવસ્થાને બધા હોય. તો એ રીતે અર્જુન વર્ણવે છે કે બધા કચરા એ ચૂરીને બધા આપણા મુખમાં બધા પ્રવેશી રહ્યા છે આપણે. કારણ કે આ દ્રશ્ય બી આપણે એટલું જોઈ ન શકીએ, જેમ મેં કીધું ને આપણે કોઈ બી દુર્ઘટના થયેલી હોય એ પ્રમાણે. તો અર્જુન એને બી વર્ણવે છે. હવે એની સાથે કમ્પેરિઝન બી આપે છે કે જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. કમ્પેરિઝન આપતા શું કહે છે કે ભાઈ જેમ આપણે નદીનો એક સાથે જયારે પ્રચંડ ધોધ આવતો હોય અને સાગરમાં આપણે મળવાની હોય, ત્યારે એનો ધોધ શું છે, નોર્મલ કરતા થોડો વધી જાય એટલે. અને જયારે એનું ઉદ્ગમ સ્થાન હોય ત્યારે બી એનો થોડો પ્રચંડ બોલો ધોધ નહીં હોય. તો આવી રીતે અર્જુન કમ્પેરિઝન આપીને કહે છે કે બધાના લોકોના આપણા જે મૃતદેહોને જે બધા છે, આપણે એક સાથે આપના ઓલામાં જાય છે. કારણ કે 18 અક્ષરોની સેના હતી, લગભગ 18 લાખ જેટલા સૈનિકોને બધા હતા, અને સાથે સાથે બાકી બધા જીવો બી તો હતા, ઘોડા, હાથી, એ લોકો બધા મૃત્યુ પામ્યા હતા. તો આ બધા ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે, એવી રીતે અર્જુન વર્ણવે છે. હવે 32મા શ્લોકમાં, એટલે કે જયારે આ બધું વર્ણવ્યા પછી 31મા શ્લોકમાં છે, અર્જુન ભગવાનને પૂછે છે કે ભગવાન આ બધું તમે મને દેખાડીને શું, આપનો ઉદ્દેશ શું છે, તમે મને શું દેખાડવા માંગો છો, એવી ટાઈપનો પ્રશ્ન કરે છે. કારણ કે થોડો ઘણો વ્યથિત થઈ ગયો હતો, થોડો ઘણો ચિંતામાં હતો, એટલા માટે. તો એના પ્રશ્નના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા 32મા શ્લોકમાં જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કાળ કરનારો કાળ છું. કાળ એટલે કે સમય. અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું, તમારા પાંડવો સિવાય, અને કૌરવોના ગયણા ગાંઠા, જેમ કે વિશ્વામિત્ર અને કૃપાચાર્ય ને એવા 2-4 લોકો બચી ગયા હતા. બાકી બધા તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું અત્યારે કાળ બનીને આવેલો છું, એવો સમય બનીને આવેલું છે કે જેમાં બધાનો વિનાશ થશે, ખાલી તમે પાંડવો બચશો, અને કૌરવના બી બધા લોકો માર્યા જશે. કારણ કે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણનું જયારે આપણે ચોથા અધ્યાયમાં જાણ્યું કે ઉદ્દેશ શું હતો, ધર્મની પુનઃસ્થાપના કરવા આવ્યા હતા, ભક્તોનું રક્ષણ કરવા આવ્યા હતા, એટલે પાંડવોનું રક્ષણ કરવા આવ્યા હતા, અને અધર્મનો નાશ કરવા આવ્યા હતા. અધર્મ એટલે કૌરવોને રિપ્રેઝન્ટ કરે છે, એનો નાશ કરવા આવ્યા હતા. તો એ જ અહીંયાથી પણ આપણને પ્રમાણિત થાય છે. સેમ ચીજ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે. તો હવે આ ટાઈપની સિચ્યુએશન છે ને ઘણી વાર આપણી સામે આવે. આજે જેમ કે અત્યારે આટલો કપરો સમય ને બધું ચાલે છે, ઘણા લોકો એવા શું છે અત્યારે
બધા આધ્યાત્મિક માર્ગ ઉપર ઘણા લોકો દોટ મૂકી છે. આપણે જેમ કે અત્યારે ઓનલાઈન મુવમેન્ટ ચાલે છે એનો લાભ લે છે, અને આવા કપરા સમયનો બધાને સમજાયું છે કે ના ભાઈ, અલ્ટિમેટલી તો ઈ જ છે, આપણે એના સિવાય કાંઈ નથી. તો આના સમયમાં શું છે, ઘણા લોકો બી એવા હોય છે કે ભાઈ ઈ લોકો આપણને ઘણી વાર એવું પૂછે કે ભાઈ ઠીક છે, આ જે આખી અત્યારે કપરી સિચ્યુએશન ચાલી રહી છે, તમે એને ભગવદ્ ગીતા સાથે કેવી રીતે કનેક્ટ કરો છો, મને બતાવો તો. ભગવાન શ્રી કૃષ્ણ આવું સિચ્યુએશન ને કઈ ડિસ્ક્રાઇબ કરેલી છે? તો ઈ લોકોને પણ છે ને આપણે જવાબ આપી શકીએ છીએ કે જી હા, ભગવાન શ્રી કૃષ્ણ આ બધી સિચ્યુએશન ડિસ્ક્રાઇબ કરેલી કે જેમ અત્યારે કપરો કોરોના કાળ ને બધું ચાલી રહ્યો છે, આખી દુનિયામાં અત્યારે બધું આ ચાલી રહ્યું છે. આપણે તો આને જ આપણે કહી શકીએ કે ભાઈ આ પણ એક એવો સમય છે જે ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં બી વર્ણવેલો છે આપણે, કે આવો સમય બી ક્યારેક આવી શકે અને ઘણા લોકોનો એવો નાશ થઈ શકે. જે લોકો ખોટા છે, આ છે, બધાનો નાશ થઈ શકે, અને જે થોડા ઘણા છે એ લોકો બી બધા બચી શકે. તો આ રીતે આપણે એને કનેક્ટ કરી શકીએ. આપણે કોઈ આપણને બાય ચાન્સ એવો કોઈ પ્રશ્ન પૂછે ને તો, કારણ કે ઘણી વાર એવો અઘરો પ્રશ્ન થાય કે ભાઈ આને કેવી રીતે જવાબ આપો. એટલે હવે જયારે આ બધું થઈ ગયા પછી ભગવાન શ્રી કૃષ્ણ એને થોડા શાંત પાડે છે, પોતાનો જવાબ બી આપે છે, અને જવાબ આપીને કહે છે ઉઠ બેટા. હવે જે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં જયારે અર્જુનને સાંત્વના આપી હતી, ત્યારે એ પ્રમાણે પછી બોધ આપવાનું શરૂ કરે છે. ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા અર્જુનને ઉઠાડે છે અને કહે છે, અંતે ઉઠો, લડવા માટે તૈયાર થા અને યશ અર્જિત કર. આપણા શસ્ત્રો જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કર. આ બધા મારા દ્વારા પહેલાથી જ મારા થઈ ચુક્યા છે, અને હે સબ્યસાચી, આ યુદ્ધમાં કેવળ નિમિત્ત થવાનું છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી એને કહે છે, શાંત પાડે છે, ઠંડો પાડે છે, થોડોક એને આપણે સાંત્વના આપે છે, કહે છે કે ઉઠ અને યુદ્ધ કરે. એટલે કે ફરીથી પાછું એ જ ચીજ કરવાનું કહે છે જેનો સ્વધર્મ છે, કે સ્વધર્મ તારો નિભાવ અને યુદ્ધ કર. બાકી બધા યોદ્ધાને તો મેં મારી જ નાખ્યા છે, તારે તો ખાલી વિજય હાસિલ કરીને બધા રાજ્યને ભોગવવાનું છે, અને તારે એક નિમિત્ત પાત્ર બનવાનું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સાંત્વના આપે છે. અને હજી આગળ કહે છે કે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ. ઓલામાં અર્જુને ક્યાં 3 યોદ્ધાઓના નામ મેન્શન કર્યા? તો કે દ્રોણ, ભીષ્મ અને કર્ણ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જયદ્રથનું બી નામ એડ કરી દે છે, કારણ કે જયદ્રથે બી બહુ મોટી ભૂમિકા ભજવી હતી આપણે અભિમન્યુના વધ માટે, અને એને મારવા માટે અર્જુને બી પ્રતિજ્ઞા લીધી હતી કે આવતા 24 કલાકમાં હું એનો વધ કરીશ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ જયદ્રથનું નામ બી એમાં એડ કરી દે છે, જે 3 યોદ્ધા અર્જુને વર્ણવ્યા એની સાથે, કે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી મારા વડે હણાઈ ચુક્યા છે, માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કર. તો આ શ્લોકમાંથી બી છે ને આપણે સૌ સરસ મજાની લર્નિંગ લેવાની છે. આપણી લાઈફમાં બી શું ગમે તેટલી ડિફિકલ્ટ સિચ્યુએશન આવે, પ્રોબ્લેમ આવે, આપણે શું છે એની સામે લડવાનું છે. આપણે છે ને લડત ક્યારે આપણે છે ને છોડવાની નથી. આપણા શસ્ત્રો છે ને હેઠા નથી મૂકવાના. આપણી હિંમત છે ને આપણે હારવાની નથી. હંમેશા આપણે એની સિચ્યુએશનને છે ને ફાઇટ કરવાની છે, કારણ કે જો આપણે ફેસ કરશું અને ફાઇટ કરશું તો એ આસ્તે આસ્તે છે ને સિચ્યુએશન ડિઝોલ્વ થતી જશે અને પ્રસારતી જશે, અને એ પ્રમાણે આપણાથી ઘણીવાર દૂર બી થતી જશે, અને આપણા બધા પ્રોબ્લેમ બી સોલ્વ થઈ જશે. પણ જેવા આપણે માથે હાથ દઈને બેસી જશું, અરે આ શું થયું, આમ કેમ કરવું, ઓલું કેમ કરવું, આમ ન સમજાતું, તેમ નતું, અને ખાલી બ્લેમ ગેમ અને એક્સક્યુઝ ગેમ જો આપણે લાઈફમાં ખેલી આપણે, તો પછી આપણે ક્યાંયના નથી રહેવાના. આ રીતે આપણે સમજવાનું છે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પણ અર્જુનને એ જ કહે છે કે તારે શું કરવાનું છે કે ભાઈ આ બધાની સામે વધ કર, એટલે કે બધાની સામે ફાઇટ કર, લડ, અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. જરા બી તું ચિંતા કરીશ નહીં અથવા દુઃખિત થઈશ નહીં. આપણે ખાલી ફાઇટ કરી રાખવાનું છે, ફાઇટ કરી રાખવાનું છે, જજુમવાનું છે એની સામે બસ. અને માત્ર યુદ્ધ કરી જ કે છે, યુદ્ધ કર, ફાઇટ કર, અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. તો ડેફિનેટલી જયારે આટલા કોન્ફિડન્સ ને બધાથી જો આપણે કરતા હોઈએ, જો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા અર્જુનને જયારે કહે છે કે બાકી બધાનું હું સંભાળી લઈશ, તું ખાલી લડ. તો જયારે આપણે બી આવી કઠોર સ્થિતિ અથવા પરિસ્થિતિ જયારે સંજોગ આપણી સામે ઉભા થાય, આપણે ખાલી જો આપણી લડત જ કાયમ રાખીએ પૂરા આત્મવિશ્વાસ સાથે, તો ભગવાન તો આપણી પાછળ પીઠ થાબડવા માટે બેઠા જ છે. આપણને ભગવાનની પાછળ સપોર્ટ આપવાના જ છે, અને આપણને પ્રોત્સાહિત કરવાના છે, પ્રેરિત કરવાના છે. ખાલી ફક્ત આપણે ધર્મ માર્ગ ઉપર હોવા જોઈએ, અથવા આપણા પોતાના નિયત કર્મ ઉપર હોવા જોઈએ, સાચા માર્ગ ઉપર હોવા જોઈએ. તો આપણને કોઈ રીતે આપણને અટકાવવાનું નથી. ભગવાન શ્રી કૃષ્ણ આપણને સપોર્ટ આપીને આગળ વધારવાના જ છે. આ એક સરસ મજાની લર્નિંગ આપણે આ શ્લોકમાંથી લઈ શકીએ છીએ. પછી હવે ધૃતરાષ્ટ્ર પાછા સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, એટલે કે સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી, એટલે કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સાંત્વના આપી એવી રીતે, અને ફરીથી પાછું એને પ્રોત્સાહિત અને પ્રેરિત કરે છે, એટલે કે મોટિવેટ કરે છે. એ સાંભળ્યા પછી સંજય ધૃતરાષ્ટ્રને કહે છે,
પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. એટલે કે હવે અર્જુન શું કહે છે એ સંજય ધૃતરાષ્ટ્રને કહે છે. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામ શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા લોકો આપના પ્રતિ અનુરુદ્ધ થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરગણ ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થઈ રહ્યું છે. એટલે કે જેમ ત્યારે શું કીધું હતું કે દેવી દેવતાઓ બધા કલ્યાણ થાઓ એમ કરીને બધા એમાં જોડાયેલા છે. હવે અહીંયા પછી જે અસુર લોકો જે છે, એટલે કે અથવા જે અધર્મી લોકો છે, જે નાસ્તિક લોકો છે, એની પણ અર્જુન વર્ણવે છે. એ શું કરે છે કે એ લોકો બધા ભયભીત થયેલા છે અને ચારે તરફ બાજુ નાસી રહ્યા છે, કારણ કે હવે એને બધાને ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપથી દર્શનથી ડર લાગવા માંડ્યો છે. એ પ્રમાણે એટલે કે આવા કોઈ અસુર લોકોએ પણ આ ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપ દર્શનને બી જોયા હશે. એ પણ અહીંયા પ્રમાણભૂત થાય છે આપણી પાસે. હવે આવી સિચ્યુએશન શું છે, આપણે આજે કોઈ કન્ટ્રીના પોલિટિકલ સિચ્યુએશનની સાથે બી આપણે વર્ણવી શકીએ છીએ. આજે એક માણસ બિચારો કેટલો તટસ્થ થઈને બધાની સામે લડે છે, કેવું સરસ મજાનું શાસન ને બધું કરે છે, જ્યારે બધા જે વિપક્ષો શું છે, બધા અત્યારે એકજૂથ થઈ ગયા છે, જેનો કોઈ બેઝ નથી, કાંઈ વજૂદ નથી કે કાંઈ નથી. પણ એ લોકોનું શું છે, એકમાત્ર મુદ્દો શું છે, તો કે ભાઈ માણસને હટાવો, એ માણસને ગમે તે રીતે હરાવો, કે જે સાચો છે એવી રીતે. એટલા માટે જ અહીંયા કહે છે કે બધા લોકો ભયભીત થઈ રહ્યા છે અને ચારે તરફથી ભાગી રહ્યા છે, અને એ પણ શું છે, યોગ્ય જ થયેલું છે. આ બધું બરાબર જ થાય છે આપણે એ પ્રમાણે. હવે 37માં શ્લોકમાં કહે છે, હે મહાત્મા, આ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ. એટલે કે શું છે, અર્જુન બોલે છે ભગવાન શ્રી કૃષ્ણને અને સંજય સંભળાવે છે ધૃતરાષ્ટ્રને કે હે મહાત્મા, આ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આપ આદિ સ્રષ્ટા છો. તો પછી તેઓ આપને સાદર પ્રમાણ કેમ ન કરે? એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, શિવજી બધા લોકો ભગવાન શ્રી કૃષ્ણને દ્વારા જ સ્ત્રોત છે, એમના દ્વારા જ થકી છે, અને એ લોકો પણ ભગવાન શ્રી કૃષ્ણને સાદર નમસ્કાર કરે છે. હે આનંદ, હે દેવેશ, હે જગન્નિવાસ, આપ પરમ સ્ત્રોત, અક્ષર, કારણોના કારણ તથા અભૌતિક જગતથી પરે છો. 38માં શ્લોકમાં કહે છે, આપ આદિદેવ, સનાતન પુરુષ અને આ દ્રશ્ય જગતના પરમ આશ્રય છો. આપ જ બધું જાણવા વાળા છો અને આપ જ તે બધું છો. આ ભૌતિક ગુણોથી પરમ આશ્રય છો અને હે અનંતરૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગતમાં આપના દ્વારા વ્યાપક છો. એટલે કે આ રીતે બધું આખું ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શન હજી થોડું ઘણું એ ડિસ્ક્રાઇબ કરે છે અર્જુન. પછી હવે આમાં કહે છે કે 41માં અને 42માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને થોડા નમ્ર વિનંતીથી પછી માફી બી માંગે છે. શેની માફી માંગે છે એ આપણે જોઈએ કે આપને મારા મિત્ર તરીકે મેં માનીને મેં આપને ઘણીવાર હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબંધોથી બોલાવ્યા છે. હવે આમાં શું છે કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો બે નાનપણના દોસ્તાર હોય, લંગોટિયા દોસ્તાર હોય અથવા એકદમ ફાસ્ટ ફ્રેન્ડ હોય, આપણે કહી શકીએ ને કે બહુ ગાઢ મિત્રતા હોય, તો એ લોકો બંને શું છે, એકબીજાને એકચ્યુઅલ નામથી ન બોલાવતા હોય. જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો કોઈનું નામ રાજેશ તરીકે. હવે આઈ હોપ કે કોઈનું નામ રાજેશ નહીં હશે અહીંયા જે આપણે ઉપસ્થિત છે, અને જો હોય તો એના માટે મને માફી કરજો, કારણ કે આપણે શું છે, ઘણીવાર એવા જે બે મિત્રો હોય એ ક્યારેય એક રાજેશ તરીકે ન બોલાવે, શું કે એ રાજલા, એ રાજુ, એ રાજ્યા, એ રાજ, એવી રીતે કાંઈ બી હુલામણા નામથી બોલાવતા. અને ઘણી વાર તો શું છે, સિચ્યુએશન પ્રમાણે, પરિસ્થિતિ પ્રમાણે એને કંઈક એવું બોલ્યું હોય કે કંઈક કર્યું હોય ને, નવું પાછું હુલામણું નામ બી ઊભું થઈ જાય ત્યારે ઓન ધ સ્પોટ ઉપર જ, યાર આવી આમ કેમ બોલસ, આમ કેમ બોલસ. આ રીતે પણ અર્જુન કહે છે કે મેં આપને મિત્ર તરીકે માનીને, ડેફિનેટલી બંને મિત્ર તો હતા જ, બંને ગાઢ મિત્ર હતા, કે ભાઈ મેં આપણે ઘણી વાર શું છે, હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવું કહીને બોલાવ્યું હોય. હવે આમાં કોઈ આપણે ઓલું દોષ તો નથી, કારણ કે ભગવાનનું નામ જ કૃષ્ણ હતું, યાદવ બી હતા અને સખા બી હતા, બધું હતું. અને એ પણ જયારે આવી રીતે કોઈ બે ફ્રેન્ડ હોય ત્યારે એ લોકો વિચારીને ન બોલે કે ભાઈ આને રાજેશ આનું નામ છે, હું રાજલો શું કામ કહું છું, રાજુ શું કામ કહું છું, એવું કઈ વિચારતા ન હોય લોકો, બસ અનાયાસે મુખમાંથી નીકળી જાય એવી રીતે બોલે. તો એ રીતે કહે છે કે જે અવિચારી, એટલે કે વિચાર્યા વગર સંબોધનથી આપણે બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. એટલે આવું વિશ્વરૂપ દર્શનથી અજાણ હતો. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ થઈને જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરીને મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, એટલે કે મજાક મસ્તીમાં, વિશ્રામમાં, સૂતી ઉઠતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે, અથવા તો જમતી વેળા, કે કોઈ વાર એકલા હોય કે બધા મિત્રો વચ્ચે હોય, આપણે અનાદર કર્યો. આપણે જેમ હોય ને બે ફ્રેન્ડ મળેલા, આપણે બધું જોઈએ ને કોણ છે સામે, કેવી રીતે આપણે બોલવું છે, આપણે બોલી રહીએ એકદમ કેઝ્યુઅલી એવી રીતે. હે અચ્યુત, કૃપા કરી આપ અમારા આ સર્વ અપરાધોને ક્ષમા કરો. એટલે કે ભગવાન જયારે પોતાની ઇસ્ટેબ્લિશ સુપ્રમેસી ને બધું ઇસ્ટેબ્લિશ કરે છે, સુપ્રીમ પાવર તરીકે બધું દેખાડે છે, વિશ્વરૂપ દર્શન ને બધું દેખાડે છે, ત્યારે અર્જુન પછી આવી રીતે એની નમ્ર વિનંતી કરીને આપણે ક્ષમા યાચના બી કરે છે કે આવા બધા જે મારા અપરાધ થઈ ગયા હતા જાણતા અજાણતા, તો એના માટે મને માફ કરો.
હવે પછી 45માં શ્લોકમાં કહે છે કે પહેલા ક્યારે ન જોયું હોય એવું તેવું આપણું આ વિરાટ રૂપનું દર્શન કરીને હું પુલકિત થઈ રહ્યો છું. અંત આપ મારા પર કૃપા કરો અને હે દેવેશ હે જગન્નાથ આપનું પુરુષોત્તમ સ્વરૂપ પુનઃ પ્રસ્તુત કરો. એટલે કે આ બધું જોયા પછી છે ને હવે અર્જુનને થોડું પેલું ડર લાગે છે કે ભાઈ મારા મિત્ર ક્યાં વયા ગયા, મારા ભગવાન શ્રી કૃષ્ણ જે અત્યાર સુધી મારી સામે આપતા હતા, બધે જ્ઞાન આપતા હતા, એ અચાનક આ બધું વિશ્વરૂપ દર્શનમાં ક્યાં વયા ગયા. એટલે હું પાછું એને જોવા માંગુ છું. એવી રીતે ક્ષમા યાચના કરે છે અને ક્ષમા યાચના કરીને વિનંતી બી કરે છે કે ભાઈ આપનું વિશ્વરૂપ દર્શન જોઈને હું પુલકિત થઈ ગયો છું, એટલે કે સેટિસ્ફાય થઈ ગયો છું, ખુશ થઈ ગયો છું. જે મેં પ્રમાણે વિનંતી કરી આપે મને દેખાડ્યું બી અને એ પ્રમાણે જોઈને અત્યારે હું આનંદિત બી થયેલું છું. હવે કૃપા કરીને તમે ફરીથી પાછા એ જ રૂપમાં આવો, મને મારા મિત્ર જોવે છે, મને મારા શ્રી કૃષ્ણ ભગવાન મારા જે સખા છે એના મારે દર્શન કરવા છે. એટલા માટે એ કહે છે કે હે જગન નિવાસ આપેલા આપના પુરુષોત્તમ રૂપમાં આપને પ્રસ્તુત કરો. એટલે કે આ રીતે વિનંતી કરીને પછી જયારે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે ત્યારે હવે કહે છે હે વિરાટ રૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, હું આપણા મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા ચાહું છું. એટલે કે પરમાત્માનું રૂપ ભગવાન શ્રી કૃષ્ણને જોવા માંગે છે. અર્જુન એ પ્રમાણે વિનંતી કરે છે. જેમાં આપ આપના 4 હાથમાં શંખ ચક્ર પદ્મ ગદા ધારણ કરેલ છે, હું એ જ રૂપને જોવાની ઈચ્છા ધરાવું છું. એટલે કે આ રૂપ ભગવાન શ્રી કૃષ્ણનું પેલા એ જોવાની ઈચ્છા ધરાવે છે. પેલા વિશ્વ દર્શન જોવાની ઈચ્છા ધરાવી, એ બધું જોયું, એનાથી સેટિસ્ફાઈડ થઈ ગયો, થોડો ઘણો વ્યથિત થઈ ગયો, ભગવાન શ્રી કૃષ્ણની માફી માંગી લીધી, પોતે મિત્ર તરીકે જે કાંઈ પણ એવા હુલામણા નામથી બધું બોલાવ્યું હતું એ પ્રમાણે, અને બધું કર્યા પછી પોતે સરસ રીતે બધું વર્ણવી દીધા પછી હવે કહે છે કે મને આપના પરમાત્મા સ્વરૂપ એટલે કે ચતુર્ભુજ રૂપને ફરીથી મને દેખાડો, હે કુરુશ્રેષ્ઠ. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે આની પૂર્વ મારા આ વિશ્વરૂપને કોઈએ જોયું નથી. બરાબર, કોઈ નહોતું જોયું પ્રમાણે. કારણ કે હું ન તો વેદ ધ્યાન દ્વારા, ન યજ્ઞ દાન પુણ્ય કે કઠિન તપસ્યાઓના દ્વારા આ રૂપમાં આ સંસારમાં જોઈ શકાઉં છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા કહી દે છે કે હું શેનાથી નથી જોઈ શકાતું, એ પહેલા કહી દે છે. કોઈ ગમે તેટલું વેદ ધ્યાન કરી લે, કોઈ યજ્ઞ ગમે તેટલા કરી લે, કોઈ ગમે તેટલું દાન કરી લે, કોઈ ગમે તેટલા પુણ્ય કરી લે, કે કઠિન તપસ્યા બી કરી લે, અષ્ટાંગ યોગ બી ફોલો કરી લે, તો બી લોકો શું એમાં એ નિરાકાર રૂપમાં વિલીન થઈ જાય છે. પણ વિશ્વરૂપ દર્શન એ લોકોને બી જોવા મળતું નથી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આમાંથી કોઈને આવી ટાઈપનું વિશ્વરૂપ દર્શન જોવા મળતું નથી. એ ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા કહે છે. પછી કહે છે 49 શ્લોકમાં, તમે મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વિચલિત અને મોહિત થઈ ગયા છો. હવે આને સમાપ્ત કરું છું. હું મારા ભક્ત, મને તમે સમસ્ત ચિંતાઓથી મુક્ત થઈ જાઓ. તમે શાંત ચિત્તે હવે હું આપનું ઈચ્છિત રૂપ જોઈ શકો છો. એટલે કે પોતાનું વિશ્વરૂપના પેલા કહી દીધું કે ભાઈ આ લોકો કોઈ આજ સુધી જોયું બી નથી અને કોઈ જોઈ બી શકવાનું નથી. એ રીતે કહે છે કે કોણ કોણ લોકો જોઈ શકતા નથી. અને પછી કહે છે કે હવે હું એ મારા વિશ્વરૂપ દર્શનને કારણ કે થોડો વિચલિત થઈ ગયો છું, મોહિત થઈ ગયો છું, વ્યથિત થઈ ગયો છું. એટલા માટે મોહિત એટલે કે એમ નહીં કે બીજે મોહ માયાથી મોહિત થઈ ગયો છે. મોહિત શેનાથી થઈ ગયો છે? તો કે ભગવાનના વિશ્વરૂપ જોઈને, બધાનું ઐશ્વર્ય જોઈને અને એવી બધી આપણે અનુભૂતિ કરીને એનાથી મોહિત થયો છે. આ રીતે આપણે લેવાનું છે અર્જુન. અને એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હવે હું મારા વિશ્વરૂપને આપણે ઓછું કરું છું, અને જે તારું ઈચ્છિત જે ફરીથી તને જોવાની રૂપ છે, એટલે કે પરમાત્માનું સ્વરૂપ જે તને જોવું છે એ હું દેખાડવા જઈ રહ્યો છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું જે વિશ્વરૂપ દર્શન છે આસ્તે આસ્તે મિનિમાઇઝ કરે છે. જેમ આપણે કમ્પ્યુટર અને લેપટોપની સ્ક્રીન હોય, એક સ્ક્રીન મિનિમાઇઝ કરીએ અને બીજી સ્ક્રીન ઓપન કરીએ, એવી રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શનને મિનિમાઇઝ કરે છે અને ચતુર્ભુજ રૂપ પહેલા જેમ ભગવાન અર્જુને વિનંતી કરી એ રીતે બી દેખાડશે. હવે તો આ પછી હવે સંજય કહે છે ધૃતરાષ્ટ્રને, એટલે કે અર્જુને આ પ્રમાણે કહ્યા પછી, એટલે કે ચતુર્ભુજ રૂપની વિનંતી કર્યા પછી કે મને આપના ચતુર્ભુજ રૂપ મને દેખાડો. એટલે કે આ વિનંતી સાંભળ્યા પછી પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું. એટલે કે એ રૂપ વિશ્વરૂપમાંથી ચતુર્ભુજ દેખાડ્યું, એટલે કે શંખ ચક્ર પદ્મ ગદા વાળું 4 હાથ વાળું રૂપ દેખાડ્યું. અને છેવટે ઓર વિનિમય કરતા આપણે પોતાનું દ્વિભુજા રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ધૈર્ય આપ્યું. એટલે કે ફરીથી અર્જુનને પાછા એના મિત્ર દેખાઈ ગયા, ભગવાન શ્રી કૃષ્ણ સામે દેખાઈ ગયા દ્વિભુજા રૂપમાં, એટલે દેહધારી રૂપમાં, મનુષ્ય રૂપમાં. જેમ પોતે અર્જુન એ પ્રમાણે જોવા માંગતો હતો એ પ્રમાણે આસ્તે આસ્તે વિશ્વરૂપમાંથી ચતુર્ભુજમાંથી દ્વિભુજા રૂપ વાળું ભગવાન શ્રી કૃષ્ણ રૂપ દેખાડ્યું, જે સંજયે પણ ધૃતરાષ્ટ્રને ડિસ્ક્રાઇબ કર્યું. એટલે કે સંજયે પણ ભગવાન શ્રી કૃષ્ણનું ચતુર્ભુજ વાળું રૂપ જોયું હતું.
હવે પછી 51મા શ્લોકમાં કહે છે કે જ્યારે અર્જુને શ્રી કૃષ્ણને એમના આદિ રૂપમાં જોયા તો કહ્યું, હે જનાર્દન, આપના અતિ સુંદર માનવી રૂપને, એટલે કે જો અર્જુન બી અહીંયા શું કહે છે કે માનવી રૂપને એટલે કે દેહધારી રૂપને જોઈને હું હવે સ્થિર ચિત્તે થયો છું, એટલે કે પોતાના ભાનમાં આવી ગયો છે. જે પ્રમાણે પહેલા કીધું તો હવે હું વધારે વાર અહીંયા મારું સંતુલન જાળવી શકતો નથી પ્રમાણે કહે છે. હવે હું ચિત્ત આવી ગયો છું અને મારી પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત કરી છે, એટલે કે મારું બેલેન્સ ઓફ માઇન્ડ મેં ફરીથી પાછું મેળવી લીધેલું છે. હવે હું વધારે વ્યથિત બી નથી, વ્યાકુળ બી નથી અને મારો સંપૂર્ણ રીતે હું પોતાની જાતને સંભાળી શકું છું. આ રીતે કહે છે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન કે ભાઈ આપનું આ પુરુષ વ્યક્તિ વાળું રૂપ જોયા પછી, એટલે કે ભગવાનનું બી વ્યક્તિ વાળું રૂપ છે. ભગવાન બી નિરાકાર અથવા નિર્ગુણ નથી, જે લોકો માયાવાદી લોકો માને છે એ પ્રમાણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છો તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય છે. અહીંયા શું કહે છે કે મારા આ જે રૂપને, એટલે કયું રૂપ એટલે કે તો કે દેહધારી રૂપને, કારણ કે દેવી દેવતાઓ પણ આવા રૂપને જોવા માટે ઘણા વ્યાકુળ હોય છે. ઘણા એ લોકો પણ એનો મોકો ગોતતા હોય છે કે મને પણ ભગવાન શ્રી કૃષ્ણના આવા દર્શન થાય દેહધારી રૂપમાં અથવા શરીર રૂપમાં. પછી 54મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. મૂળ રૂપમાં એટલે કે ભગવાનના દેહધારી રૂપમાં, એટલે કે અનન્ય રૂપમાં અનન્ય ભક્તિ દ્વારા જ આપણે આ રૂપને જાણી શકીએ છીએ. અને ભગવાને પણ કીધેલું છે કે એનું જે મૂળ રૂપ જે દેહધારી રૂપ છે એ અવિનાશી છે, જે ચોથા શ્લોકમાં બી આપણે જાણી ગયા હતા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જ્યારે પ્રગટ થાઉં છું ને અવતરી થાઉં છું ત્યારે પણ હું મારા મૂળ રૂપમાં જ પ્રગટ થાઉં છું. એમ નહીં કે ભાઈ હું જ્યારે બાળ સ્વરૂપમાં એવા પ્રગટ થયા હતા. એ પણ ચીજ આપણે ચોથા અધ્યાયમાં લીધેલી હતી કે પેલા ચતુર્ભુજ રૂપે પ્રગટ થાય છે અને પછી આપણે બાળ સ્વરૂપમાં થાય છે, એટલે કે ભગવાનનું જે મૂળ રૂપ છે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે. એટલે કે મૂળ રૂપમાં જાણી શકાય છે, જે રૂપમાં હું અત્યારે તારી સામે ઉભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. એટલે કે જ્યારે આપણે જાણી જઈએ કે હા ભગવાન અજન્મા છે, અવિનાશી છે, ભગવાન પ્રગટે છે, અવતરી છે, ભગવાન ક્યારેય જન્મતા નથી, અને ભગવાન વિશેના જે બધો આપણો ઐશ્વર્ય છે, વૈભવ છે, ભગવાને કેવી રીતે આ બધી સૃષ્ટિનું સર્જન કર્યું છે, કેવી રીતે એને ધારણ કરે છે, કેવી રીતે એનું નિયંત્રણ કરે છે, કેવી રીતે એમાં ભૌતિક માયા અને ત્રિગુણી માયાને બધું અર્પિત કરેલું છે, કેવી રીતે એનો વિનાશ થાય છે, આ બધું ચીજ આપણે ક્યારે ભગવાન બારામાં બધું જ્ઞાન મેળવી શકીએ જ્યારે આ બધું રીતે આપણે જાણીએ કે ભગવાન અજન્મા છે અને અવિનાશી છે. એવી રીતે તો જ આપણે આ બધા ભગવાનના જે જ્ઞાનનું જે રહસ્ય છે એ આપણે પામી શકીએ. નહીં કે ખાલી આપણે નિરાકાર અને નિર્ગુણ રૂપમાં જો આપણે ભગવાનની ભક્તિ નહીં કરતા હોઈએ તો. હવે આ 54મો શ્લોક ફરીથી અહીંયા આવશે, કારણ કે આમાં શું છે કે હવે આપણે ભગવાનનું આ રૂપમાં આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. એટલા માટે ફરીથી આપણે અહીંયા લઈ લઈએ કે સરસ મજાનું ભગવાનનું શ્યામ સુંદર રૂપ છે. આપણે એ રૂપમાં આપણે ભગવાનના દર્શન કરવાના છે, ભગવાનની ભક્તિ કરવાની છે. હાથમાં છડી છે અથવા બાંસુરી છે. બાંસુરી બી નાની બાંસુરી વાળા બી ફોટા હોય છે, મોટી બાંસુરી વાળા બી ફોટા હોય છે. અને અહીંયા છડી છે એટલે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એના ગોવાળિયા મિત્રો સાથે અને ગાયોને ચરાવવા જતા ત્યારે હાથમાં છડી રાખતા, તો એ છડી રૂપે બી ક્યારેક આપણે દર્શન કરી શકીએ અથવા ભક્તિ કરી શકીએ. સરસ મજાનું માથામાં મોરપીંછ હોય, ગળામાં આપણે હાર હોય, ફૂલોનો હાર હોય, મોતીનો હાર હોય, પીતાંબરી કપડાં પહેરેલા હોય, અને આવી રીતે એક પગ જમણો પગ ડાબા પગને આપણે ક્રોસમાં કરેલો હોય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનું આપણે એક રૂપ છે આપણી સામે રાખવું જોઈએ, અને એને રૂપને આપણે મનમાં અને મનમાં ધ્યાન ધરીને આપણે ભગવાનની ભક્તિ કરવી જોઈએ. ત્યારે આપણે કહી શકીએ ભગવાન આપણા મૂળ રૂપને આપણે જાણીએ છીએ, અને એ રીતે આપણે એના પછી રહસ્યોના જ્ઞાનને બી આપણે જાણી શકીએ. હવે છેલ્લો શ્લોક આપણે લઈ લઈશું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને 4 ચીજ કહેશે. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતરના સંઘર્ષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારા માટે જ કાર્ય કરે છે, જે મને જ મનુષ્ય જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્રમાં પ્રતિભા પ્રેમ મૈત્રી ભાવ રાખે છે તે નક્કી મને પામે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ છે ને આપણને શોર્ટમાં તો નહીં પણ સરસ રીતે આખે ચારે ચાર ચીજ છે ને વર્ણવી દે છે આપણને, કે જો આ 4 ભાવોથી અને 4 ઓલાથી આપણે જો ભગવાનની ભક્તિ કરતા હોઈએ તો ડેફિનેટલી આપણે પણ ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે એ પણ આપણે અહીંયા સરસ રીતે સમજી લઈએ. સૌથી પહેલા તો શું ન કરવાનું છે ને એ આપણે જોવાનું છે કે ભાઈ આપણે શું છે, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંશય દોષથી રહી, એટલે કે આપણે ફળની આશા રાખીને આપણે બધા કર્મો નથી કરવાના. ભલે સારા કર્મોને બી હોય તો પણ આપણે અર્પિત કરી દેવાના છે, પણ ફળની આશા નથી રાખવાની. ફળની આશા રાખીએ તો આપણા સકામ કર્મ થઈ જાય છે, આપણે નિષ્કામ કર્મ નથી થતા. અને બીજી ચીજ શું,
તો કે માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી. એટલે માનસિક તર્ક વિતર્ક એટલે કે શું? આમ કેમ ઓલું કેમ, ભગવાને આમ કેમ કર્યું, ભગવાને ઓલું કેમ કર્યું, મારી સાથે જ આમ કેમ થયું, ઓલા સાથે આમ કેમ થયું. આવા બધા આપણે તર્ક વિતર્ક ને બધા જ આપણે સંસર્ગ દોષથી રહીને આપણે ઉપર થવાનું છે. અને એ કેવી રીતે થઈ શકીએ? જ્યારે આપણે રાગ, દ્વેષ, ક્રોધ અને અહંકાર બધું આપણે ભૂલી જઈએ ત્યારે જ આપણે આ બધા તર્ક વિતર્ક, કારણ કે બધા તર્ક વિતર્કો જન્મે છે ક્યાંથી? આપણા મનમાં જે બધા રાગ, દ્વેષ, ક્રોધ ને બધા હોય છે, અહંકાર હોય છે ત્યારે જ ને. હું તો આમ છું, મારું તો આમ થવું જોઈએ, પણ એને કેમ મારી યાર આમ કર્યું? શેમાંથી વિદ્યો? તો કે ભાઈ પેલા તો આપણો અહંકાર અને પછી રાગ, દ્વેષ. એટલે આ બધાનું કોમ્બિનેશન માંથી જ આ બધા તર્ક વિતર્કો આપણા મનમાં ઉપજતા હોય. બધું ત્યાગી દઈએ, છોડી દઈએ, તો પછી કોઈ જાતના તર્ક વિતર્કો બી ન રહીએ અને આપણો કોઈ એવો દોષ બી આપણા રહીએ નહીં. એટલે કે સૌથી પહેલા તો આપણે આ ચીજ કેળવવાની છે. હવે જે ભગવાન શ્રી કૃષ્ણ 4 ચીજ જે આપણને કહે છે સારા ભક્તોની, ઈ કહે છે કે શું? જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ છે. એટલે કે કન્ટિન્યુઅસ ભગવાનનું ચિંતન કરવાનું છે, નિરંતર ભગવાનનું નામ લેતું રહેવાનું છે. આપણા મુખમાં નામ રહેવું જ જોઈએ. બીજી ચીજ, જે મારે માટે જ કર્મ કરે છે, એટલે કે ડેફિનેટલી અહીંયા આવી ગયું નિષ્કામ કર્મ, અથવા તો ભગવાન માટે જ આપણે કર્મ કરવાનું છે એ રીતે. અને સાથે સાથે આપણે સ્વધર્મ બી આમાં આવી ગયું. ત્રીજી ચીજ, જે મને જીવનનું પરમ ધ્યેય માને છે, કે ભાઈ આ જીવનમાં આવ્યા છીએ, મનુષ્ય જીવન મળ્યું છે, તો અલ્ટિમેટલી આપણે ભગવાનની જ પ્રાપ્તિ કરવાની છે. એ જ આપણું પરમ ધ્યેય હોવું જોઈએ. નહીં કે ભાઈ આ બંગલો બનાવવો, ઓલું બંગલાવો, આ પ્રોપર્ટી લેવી, આ ગાડી લેવી, ઓલું કરવું, આમ કરવું, એ બધું કરવું. એ બધું આપણું જીવનનું ધ્યેય ન હોવું જોઈએ. અને ચોથી ચીજ, જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે. એટલે કે બધા જીવોમાં, મનુષ્યમાં નહીં પણ બાકી બધા પ્રાણીઓમાં, આમાં તેમાં બધામાં જેટલા બી આપણે જે છે બધામાં એક જ આત્માના દર્શન કરવાના. એટલે કે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ, એટલે બધા પ્રત્યે આપણે મૈત્રી ભાવ, આદર, પ્રેમ અને એ રીતે આપણે વર્તવાનું. આ 4 ચીજો આપણે કરીએ અને આ રીતે આપણે ભગવાનની ભક્તિ કરતા હોઈએ 4 ચીજની સાથે, તો ડેફિનેટલી આપણને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય જ છે. આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં છેલ્લા શ્લોકમાં સરસ મજાનું એશ્યોરન્સ આપણને ગેરંટી આપે છે અહીંયા. તો અહીંયા આપણે આપણો 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન પૂરું થાય છે. આપણે તો હવે જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. ટાઈમ જ પૂરું થઈ ગયું છે. હરે કૃષ્ણ. આઈ હોપ કે આ બધાને વિશ્વરૂપ દર્શન સમજાવવામાં અને અનુભૂતિ કરાવવામાં થોડો ઘણો સફળ થયો હોઈશ, કારણ કે આ થોડુંક સમજાવવું થોડું ડિફિકલ્ટ છે. પ્રભુજી ખૂબ જ સરસ. ધન્યવાદ. દર્શિની માતાજી, આપનો હેન્ડ રેઇઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. મારે એક તો ખૂબ સરસ અનુભવ છે. મેં પહેલી વાર ગીતાજી વાંચ્યા તો છે, પણ આટલું સરસ સમજૂતી સાથે પહેલી વાર સમજ કેળવી આટલી બધી. તો ખરેખર આપની ખૂબ ખૂબ આભારી છું એના માટે. અને એક બીજી રિક્વેસ્ટ પણ છે કે મારી દીકરી છે ને તે પૂના ભણે છે, તો મેં એને વાત કરીને તો એને પણ આ સાંભળવામાં ખૂબ રસ દાખવ્યો છે. તો આપ વિડીયો જે અમુક બાકી છે મોકલી શકો? હા માતાજી, લગભગ મારો 9મો, 10મો ને 11મો કે 10મો ને 11મો બે જ બાકી છે. કદાચ 1 કે 2 બાકી છે, તો ડેફિનેટલી મોકલાવી દઈશ. એવી આજે હું અપલોડ કરી. એટલે એને પેલું કોલેજના શેડ્યુલ જોડે સેટ નથી થતું ને, એટલે પેલું અનુકૂળ ટાઈમે સાંભળી લે, તો એને ઘણું ગમ્યું એને પણ. ઓકે, ધન્યવાદ માતાજી. ડેફિનેટલી મોકલાવી દઈશ. જી પ્રભુજી, પણ તમે હા માતાજી. ના, તમે જે વિડીયો આપણે આમ મોકલો છો તમે, પણ મારામાં તો આવતું જ નથી. 6 વાગ્યાના બેચમાં ના, તેજસ પ્રભુજી નાખેલું છે ગ્રુપમાં. ના, એટલે પીડીએફ જ છે ખાલી, અમુક વિડીયોઝ નથી. ના, વિડીયો બી ચેતસ પ્રભુજી નાખ્યા છે મારા ખ્યાલથી. નહીં પ્રભુજી, મારે શું થયું હતું, આ લિંક છે ને મેં મંદિર પ્રભુ પાસેથી લીધેલી, એટલે એ ઓપન કરીને હું આવું છું. પણ હું આમાં છું તો ખરી ગ્રુપમાં, પણ મને કઈ નથી મળતું. કાં તો મારું જૂનું ગ્રુપ હશે, ખબર નહીં. અચ્છા, તો મને તમને એડ કરવું પડશે પહેલા. હા, તો તમને આ ગ્રુપમાં એડ કરી દો. હા, કરી દો ને. પછી મને પણ બધી વિડીયો જોઈશે, પહેલેથી નથી મારી પાસે એકે. અચ્છા, ઓકે, ઠીક છે. તો મેં અત્યારે જોયું 9મા અધ્યાય સુધી મેં મોકલાવેલું છે તેજસ પ્રભુજીને. તો તમને શેર બી કરેલું હશે એ પ્રમાણે. કારણ કે મેં લિંક હું એની રીતે ખોલું છું ને, એટલે એમાં નથી આવતું. ઓકે, બરોબર. જી અક્ષય પ્રભુજી, પૂછી શકો છો.
हरे कृष्ण अक्षय प्रभु जी। ઓકે, બીજા કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ। માતાજી આપને એડ કરી દીધા છે। જય શ્રી માતાજી। ઓકે, થેન્ક યુ પ્રભુજી। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। આપણે ફેબ્રુઆરીના 2 ગ્રુપ છે, બંનેમાં જ આપને એડ કરી દીધા છે। અચ્છા, પ્રભુજી અમે બપોરે ફ્રી હોય કેવું હોય ને પાછું સાંભળવાની પણ એવી મજા આવે છે, પાછું રિપીટ થી સાંભળીએ તો ખૂબ ધન્યવાદ આનંદ મેડમ। આવે છે। બીજા કોઈનો કોઈ પ્રશ્ન? મહેશ પ્રભુજી આપનો કોઈ પ્રશ્ન? ઓકે, જી અમર પ્રભુજી આપ બહુ સરસ કામ કરો છો। આપના સનને સ્કૂલમાં છોડવા જવાનો હોય છે, મેસેજ લખેલો છે। જી ઓકે, ડેઈલી આપનો મેસેજ આવે છે। પ્લીઝ આપ રજા લઈ શકો છો। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण महेश प्रभुजी बोलो। हरे कृष्णा। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। ચાલો કોઈ પ્રશ્ન ન હોય તો આજે આપણે વિરામ લઈએ। કાલે આપણે 12મો અધ્યાય ભક્તિ યોગ છે, એમાં બહુ સરસ અધ્યાય છે, થોડો નાનો અધ્યાય છે, પણ ઘણા ભક્તોનો બહુ માનીતો અધ્યાય છે। પર્ટિક્યુલરલી મને તો આ અધ્યાય બહુ જ ગમે છે। ઓકે, તો કાલે આપણે ફરીથી જોડાશું 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં। હરે કૃષ્ણ સર્વે ભક્તોને। हरे कृष्ण હરે प्रभु जी। કૃષ્ણ પ્રભુજી, હરે ખૂબ કૃષ્ણ। ખૂબ આભાર તમારો। હરે હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ પ્રભુજી। હરે કૃષ્ણ। हरे कृष्ण।